શકે છે, પરંતુ આવી ઈચ્છાઓને સંતુષ્ટ કરવા મથતો મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. વિહાય કામાન્ય સર્વાન ઓમાશ્ચરતિ નિઃસ્પૃહઃ નિર્મમો નિરહંકાર સ શાંતિમધિગચ્છતિ. જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે, જે નિસ્પૃહ રહે છે અને જેણે સ્વામિત્વના ભાવનો સર્વથા ત્યાગ કરી દીધો તથા મિથ્યા અહંકારથી રહિત થયેલો છે, તે જ વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરી શકે છે. એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમોહ્યતિ સ્થિત્વા સ્યામંતકાલેપી બ્રહ્મ નિર્વાણમૃચ્છતિ. આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો માર્ગ છે, જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી. જો મનુષ્ય મરણ સમય પણ આવી જ અવસ્થામાં રહે તો તે ભગવાનના ધામમાં પ્રવેશ પામી શકે છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે સાંખ્ય યોગો નામ દ્વિતીયોધ્યાયઃ. હરે નમઃ હરે નમઃ હરે નમઃ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે હરે. ખૂબ ખૂબ આભાર દીપ્તિ માતાજી અને ખુશ્બુ માતાજી. બહુ સરસ શ્લોકોનું પઠન થયું, શુદ્ધ ઉચ્ચારોથી, અને જેને કહેવાય આધ્યાત્મિક તરંગો, સ્પિરિચ્યુઅલ વાઇબ્રેશન આપણા આજુબાજુમાં આવી જાય એવું સરસ પઠન કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ખૂબ આનંદ થયો. આવી જ રીતે સેવા આપતા રહેજો શ્લોક પઠનમાં અને એના અનુવાદ પઠનમાં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. સો તમારા બધાનું ખૂબ હૃદયપૂર્વક ઉમળકાથી હું સ્વાગત કરું છું. આ જે છે 18 દિવસનો આપણો કાર્યક્રમ, એ કાર્યક્રમમાં તમે બધાએ પુનઃ એકવાર અહીંયા અમારી સાથે ભગવાનના મુખ કમળથી નીકળેલું આ અદ્ભુત આધ્યાત્મિક ગીત એવું ભગવદ્ ગીતાને ચર્ચા કરવા માટે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. તો એ પળ જે છે એ ખૂબ, જેને કહેવાય કે સંતોના અને ભગવાનના ભક્તોના આશીર્વાદથી આ શક્ય બને છે. દરેકના પોતપોતાના જે જીવનના સંઘર્ષ હોય, બરાબર, અને એ સંઘર્ષોમાંથી સમય કાઢીને અને એમ કહેવાય કે એક આશાનું કિરણ આપણને દેખાતું હોય, પેલી લાઇટ એટ ધ એન્ડ ઓફ ટનલ કે ને, આપણે બોગદામાંથી જતા હોઈએ ને અજવાળું આવે એના જેવું, એવી એક આશાનું અજવાળું આપણા માટે આ ભગવદ્ ગીતા છે. અને એ આપણા કિરણને પકડવા માટે આપણે પ્રયત્ન કરીએ. હું તમારા બધાના ખૂબ ખૂબ અભિવાદન કરું છું અને વંદન કરું છું. તમે બધાએ જે છે આ અભિયાનમાં ચર્ચા કરવા માટે આવ્યા અને આ એક સરસ મોકો ઉપલબ્ધ થયો, જેના કારણે આપણે ભગવાનના વિચારો, ભગવાનના શબ્દો વિશે કંઈક ચર્ચા કરવા માટે શક્તિમાન બનીશું. આપણે શ્રી શ્રી રાધા ગોવિંદ જે છે ઇસ્કોન મંગલુરુના, એમના ચરણ કમલોમાં પ્રણામ કરીએ. નામાનિષ્ઠા પ્રભુને હું યાદ કરીને આભાર પ્રગટ કરું છું. એમના આદેશથી હું આ કાર્ય કરી રહ્યો છું. બાકી મારી કોઈ જ શક્તિ નથી આમાં આ જ્ઞાન વિશે ચર્ચા કરવાની. તો બહુ સરસ આનંદ થાય છે. આપણી સાથે કોણ કોણ છે અત્યારે? ઓહો, ઘણા બધા લોકો આવી ગયા છે. યસ, દીપક ઠાકર પ્રભુ, હરે કૃષ્ણ. યસ, હરે જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, લિંક માટે મને ખાલી તકલીફ હતી, મેં હમણાં જોયું ક્વિઝ કેવી રીતે કરવાની, પછી ફોલો કરીને કરાવી નાખું છું. ગ્રેટ પ્રભુ, ચોક્કસ કરજો અને કરીને મને મેસેજ કરજો કે ક્વિઝ થઈ ગઈ છે. આપણા પાર્થ પ્રભુ છે, એ હેલ્પ કરશે. હી ઇઝ અ ટેકનોક્રેટ, સો હી ઇઝ ગોઈંગ ટુ હેલ્પ, જેને પણ તકલીફ હોય. રાઈટ.
So please approach him. Yes, Chetan Prajapati Prabhu, Hare Krishna. Yes, unmute કરવું પડે. આજે એટલીસ્ટ ચેક થઈ જશે આ રીતે કે બધા અનમ્યુટ કરી શકે છે કે નહીં. ગઈકાલે આઈ વોઝ રિયલી સરપ્રાઈઝ કે આવું કેમ બને. ઓકે, વિભૂતિજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, અનમ્યુટ જેનાથી થતું હોય એ કરીને કહેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ જિગ્નેશ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શોભા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બધાને. લલિત કુમાર પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ રોશની માતાજી. હરે કૃષ્ણ મૃદુલા માતાજી. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે Yes. વેદાંત હરે શાહ પ્રભુ. યસ. દીપ્તિ માતાજી. કૃષ્ણ માતાજી. કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે રામ, હરે રામ, રામ રામ હરે. કિંજલ પારેખજી, નિધિજી, અલ્પિનજી, હિતેશજી, કિન્નરીજી, જીગીશાજી, મનીષાજી, હેતલજી, કિંજલજી, મેહુલજી, વૈશાલીજી. ઓકે, આઈ એમ જસ્ટ સીઈંગ ધ નેમ્સ એન્ડ બધાના નામ આપણે યાદ રાખી દઈએ ને તો એક ભગવાનના કાર્યમાં આપણે આગળ વધી રહ્યા છીએ તો એકબીજાના ખભે ખભે મળીને જેવી રીતે, કારણ કે આટલો મોટો કાર્યક્રમ જે છે એકલાથી તો ન થાય, રાઈટ? એટલે સાથે મળીને કરી શકીએ ભગવાનનું કામ. પ્રિયંકાજી, રવિજી, વિકલ્પજી, હેમંતજી, નામ ફરતા જાય છે એટલે રાકેશજી, નિમિષાજી, પ્રિયંકાજી, આરતીજી, દિવ્યાજી, પિંકેશજી, અનિલાજી, સચીજી ઉપરથી યાદ આવ્યું કે ચૈતન્ય મહાપ્રભુની માતાજીનું નામ સચી માતા હતું. પુરાણોમાં લખેલું છે કે સચી સુત એટલે સચી માતાના ભગવાન જન્મ્યા હતા. પછી જયેશજી, જયમીનજી, સુહાનીજી, હિનાજી, રશ્મિજી, સૌરભજી. હા, સુહાનીજી, તમે ગઈકાલનું તમારે બાકી હતું તો કવર થઈ ગયું ને? હરે કૃષ્ણ. ઉમેશજી, નીતિનજી, ગણપતજી, પ્રિયેશજી, આરતીજી. Because okay, so many people. નિશાજી, પૂનમજી, ખુશીજી, નિશીજી, ભાવેશજી, મિતુલજી. Okay, જયશ્રી માતાજી, પ્રિયંકાજી. Okay, I think I have covered or no. So many people. બહુ બધા છે આજે તો ભાઈ. માફ કરજો, બધાનું નામ નહીં લઈ શકાય, પણ આજે એટલું સારું છે પેલું ઓપ્પો અને આઈફોન એવા નામ નથી આવ્યા. લગભગ બધાએ પોતપોતાના નામ લખી દીધા છે. પાર્થ પ્રભુ, એટલે ઇટ ઇઝ. હા, છતાં એક નામ છે હાય કરીને. ઓકે, રીચાજી, ભૂમિનજી, પિનલજી, દેવલજી. ઓકે, ફોરમજી, વિભાજી, દિગીશાજી. ઓહો, ઓકે. સો આપણે હવે શરૂઆત કરીશું. આજનો જે અધ્યાય છે બીજો અધ્યાય છે, રાઈટ? આપણે પહેલો અધ્યાય પણ જોયો અને પહેલા અધ્યાયમાં આપણે ઘણું બધું જે કહેવાય કે આપણે જાણ્યું, બરાબર? એક નાનું મારે પોલ કરવા છે, એક નહીં, આઈ થિંક 2 પોલ હશે. તો હું એ પોલ જે છે, પોલમાં કેવું છે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન છે, એટલે હું અહીંયા આગળ લોન્ચ કરું તો તમે થોડાક સમયમાં એને ભરી દેજો. ઓકે, એટલે મને ખ્યાલ આવે કે આપણું જે અહીંયા આગળ આપણે ભેગા થયા છીએ એ બધા કઈ કઈ છે. તમને સ્ક્રીન પર દેખાય છે પાર્થજી? હાજી, વિઝિબલ. હા, તો મારી બધાને નમ્ર વિનંતી છે કે આમાં એક ઓપ્શન તમે સિલેક્ટ કરજો. પહેલો પ્રશ્ન છે, હું ગુજરાતી કરી દઉં. સોરી, એનું ગુજરાતી નથી થયું. કે તમે આ કોર્સ પહેલી વાર કરો છો કે પહેલા કરેલો છે? તો એમાં 4 ઓપ્શન છે. પહેલો ઓપ્શન છે કે હા, હું પહેલી વાર કરી રહ્યો છું. બીજો ઓપ્શન છે બીજી વાર કરી રહ્યો છું. ત્રીજો ઓપ્શન છે ત્રીજી વાર કરી રહ્યો છું. અને ચોથો ઓપ્શન છે ચોથી વાર. એટલે અમુક લોકો જે છે એ 4 કરતા વધારે હોય તો સોરી, તમે લોકો 4માં ક્લિક કરી નાખજો એટલે હું સમજી જઈશ. ઓકે, પછી બીજો પ્રશ્ન છે કે તમે આ ભગવદ્ ગીતા યથારૂપ વાંચી છે? તો એમાં પહેલો ઓપ્શન છે ના, બીજો ઓપ્શન છે થોડીક વાંચી છે, આખી નથી વાંચી, અને ત્રીજો ઓપ્શન છે આખી વાંચી છે. બરાબર? આ બીજો પ્રશ્ન છે. ત્રીજો પ્રશ્ન છે કે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો છો? તો પહેલો ઓપ્શન છે ના. બીજો છે કે 1 માળા ક્યારેક 1 માળા કરું છું. ત્રીજો ઓપ્શન છે ડેલી 1 માળા કરું છું. પછી 2 થી 4 માળા, 5 થી 8 માળા અને 8 થી 15 માળા. આવી રીતે આ બધા ઓપ્શન્સ છે. એટલે આપણે અત્યારે 97 લોકો છીએ. તો મારી વિનંતી છે, આ કંઈ અઘરું નથી, બરાબર છે? આમાં ખાલી ક્લિક કરીને તમારે સબમિટ જ કરવાનું હોય છે. એટલે પ્લીઝ ટ્રાય કરો. ઇન કેસ તમને કાંઈ તકલીફ હોય તો તમે અનમ્યુટ કરીને અથવા તો ચેટ બોક્સમાં લખી શકો છો, તો તમને સમજાવી દેશું.
આપણે એટલીસ્ટ 70% જેવું પાર્ટિસિપન્ટ થાય ને એટલે આપણે આ પોલ બંધ કરી દઈશું. ઓકે, કારણ કે આગળ એક બીજો પોલ લેવાનો છે. થોડીક આપણે એકબીજાને જાણીએ તો આ જે ભગવાનના શબ્દોને ચર્ચા કરવાની યાત્રા છે એમાં આપણને એકબીજાને હરે કૃષ્ણ પ્રભુજી. થઈ શકાય. હાજી બોલો શોભા માતાજી. પોલ મને શું કઈક પોલ નું આવ્યું પણ મારે નેટવર્ક જતું રહ્યું હતું, કઈ દેખાતું નથી. તમે બોલો છો એ કઈ. તમારા વિશે મને ખબર છે એટલે આ ત્રણેય પોલમાં તમારે ભરવાની જરૂર નથી. તમારો પોલ સબમિટ થઈ ગયો. તમારો પોલ આવી ગયો. તમે આના પછીના પોલમાં એટેન્ડ કરજો. ઓકે ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. સો ઓકે, 59 સુધી પહોંચ્યું છે. ચાલો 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 જલ્દી કરી નાખો. આપણે આના પછી એક બીજો નાનો પોલ લેવાનો છે એટલા માટે. સો પ્લીઝ. ધન્યવાદ. બહુ સરસ. 67 પહોંચી ગયા છીએ. 68, 69, 70. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ફાસ્ટ વધી રહ્યું છે એટલે હું બંધ નથી કરતો, પણ આઈ થિંક ધેટ્સ ઓલ. લેટ અસ સ્ટોપ ઇટ. હરે કૃષ્ણ. ઓકે, પોલ સ્ટોપ કરી દીધો છે. એના રિઝલ્ટ જે છે આપણે દેખાય છે. ઓકે, તો તમને બધાને સ્ક્રીન દેખાય છે? પાર્થ પ્રભુ, સ્ક્રીન દેખાય છે? યસ પ્રભુ, વિઝિબલ. હા હા, વિઝિબલ. તો આપણે પહેલા પ્રશ્નમાં મતલબ 76% લોકો જે છે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છે. ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકાર છે. જીવનમાં બહુ જ જેને કહેવાય ને સુકૃતિ, આપણે સુકૃતિ અને દુષ્કૃતિનો જે મિનિંગ છે એ આપણે આવતીકાલના અધ્યાયમાં શીખશું. તમે ત્યાં સુધી તમારી જિજ્ઞાસાને પકડી રાખજો. પણ સુકૃતિ ઘણી હોય ને ત્યારે આપણને આવી એક અનુકૂળતા મળે કે આપણે રજીસ્ટર પણ કરાવી શકીએ અને હાજર પણ રહી શકીએ. રાઈટ? એટલે તમને બધાને ખૂબ અભિનંદન છે. બીજો પ્રશ્ન છે વાંચી છે. ઓહો, લગભગ 49% લોકોએ વાંચી છે, એટલે પાર્શિયલી અથવા તો નોટ પાર્શિયલી. મારી બધાને વિનંતી છે, ખૂબ હૃદયપૂર્વકની વિનંતી, કે આ જે ભગવદ્ ગીતા યથારૂપ છે એ તમે જરૂર વાંચો. તમારી પાસે ન હોય તો વસાવી લ્યો. અને બહુ જ ઈઝી છે આ વસાવવું. અત્યારે તો ગીતા મેરેથોન પણ ચાલે છે, એટલે આપણા મંદિરની વેબસાઇટ ઉપર પણ એને બહુ જ જેને કહેવાય ડિસ્કાઉન્ટેડ રેટ પર આપવામાં આવે છે. તો એને લઈ શકો છો તમે. હોમ ડિલિવરી આવે છે, બરાબર? અને વાંચજો. અધરવાઇઝ જેને ઇંગ્લિશ ફાવતું હોય, હિન્દી ફાવતું હોય, એના માટે એ ઓનલાઈન પણ ઉપલબ્ધ છે. તમારે સોફ્ટમાં વાંચવાની આદત હોય તો. મોટાભાગના લોકો તો ન વાંચતા હોય, હું પોતે પણ હાર્ડ કોપી પ્રિફર કરું, કારણ કે એનાથી એક આત્મીયતા બંધાય. રાઈટ? આપણે એમની સાથે. ઓકે, ત્રીજો પ્રશ્ન છે જપ. તો ઓકે, સમટાઈમ્સ એટલે એટલીસ્ટ 65% લોકો ક્યારેક કરે છે. રાઈટ? સો બહુ સરસ, ખૂબ આનંદ થયો. થેન્ક યુ વેરી મચ. આ જાણીને મને એટલીસ્ટ શું છે, આપણે એકબીજાને જાણતા થઈ જઈએ. સો ઇટ ઇઝ ગુડ. હવે એક નાનો બીજો આપણે પહેલો અધ્યાય જે કર્યો ને ગઈકાલે, એના ઉપરનો એક પોલ છે. તો એ પોલ જે છે એ આપણે કરવો છે ક્વિકલી. હાઉ ટુ ડુ ધેટ? ઓકે, હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે. આમાં તો 4 જ પ્રશ્ન છે. હા, દેખાય છે તમને? હું તમને ગુજરાતી કરી આપું. હા, સો વિઝિબલ છે ને? પહેલો પ્રશ્ન છે કે દુર્યોધન જે છે એ એના કયા શિક્ષકને અહીંયા આપણે પહેલા અધ્યાયના 3જા શ્લોકમાં કહે છે, કંઈક કહે છે જઈને. બરાબર? આપણે જોયું હતું કાલે, એના મોઢા ઉપરના હાવભાવ જોયા હતા. તો એ શિક્ષકનું નામ શું હતું? તો ગુરુનું નામ અથવા શિક્ષકનું નામ. તો પહેલું છે ઓપ્શન ભીષ્મ, બીજા છે દ્રોણાચાર્ય, ત્રીજા છે શકુની અને ચોથા છે ધૃતરાષ્ટ્ર. બરાબર? તો આ 4 કેરેક્ટર છે, પાત્ર છે. એમાંથી એના ગુરુ કયા હતા કે જેની પાસે જઈ અને એને બોલવાનું ચાલુ કર્યું? રાઈટ? તો એ પહેલો છે. બીજું છે પ્રશ્ન, અર્જુન જે છે એ કૃષ્ણજીને કયા નામથી બોલાવે છે કે જેનો મિનિંગ, જેનો મતલબ, જેનો શબ્દાર્થ એવો થાય છે કે તે લક્ષ્મીજીના પતિ છે. એટલે ભાગ્યની દેવી લક્ષ્મીના પતિ જે છે એવા નામથી એમને બોલાવે છે. તો એ નામ કયું છે ભગવાનનું? બરાબર? તો એ બીજો પ્રશ્ન છે. એના 4 ઓપ્શન છે.
મધુસૂદન, નારાયણ, જનાર્દન અને માધવ. ઓકે, આ ચારમાંથી કોઈ એક ઓપ્શન આપે સિલેક્ટ કરવાનો છે. ત્રીજો પ્રશ્ન છે કે કૃષ્ણ અને અર્જુનના જે શંખ હતા એનું નામ શું હતું? પહેલો ઓપ્શન છે પાંચજન્ય અને દેવદત્ત, બીજો ઓપ્શન છે અનંત વિજય અને ધનંજય, ત્રીજો ઓપ્શન છે સુઘોષ અને મણિપુષ્પક, અને ચોથો ઓપ્શન છે કે આ કોઈ જવાબ સાચા નથી, આમાંથી કોઈ પણ પ્રશ્ન જવાબ સાચો નથી. પછી અર્જુનના ધ્વજ ઉપર શું ચિહ્ન માર્ક કરેલું હતું? તો એના ચાર ઓપ્શન છે હનુમાન, અગ્નિદેવતા, ભાગ્યની દેવી લક્ષ્મી અને તલવાર. આ ચારમાંથી કયું ઓપ્શન હતું? તમને આમાં ખોટું પડે સાચું પડે એનો કાંઈ મતલબ નથી, તમે એમાં પાર્ટિસિપેટ કરો. અને મને પણ કોણે શું જવાબ આપ્યો એવું નથી દેખાતું, મને અહીંયા આગળ ટોટલ પર્સન્ટેજ જ દેખાય, એટલે કોઈ ચિંતા નહીં કરતા, રાઈટ? ઘણી વાર આપણને એવું હોય કે પરીક્ષા જ ના આપી, પરીક્ષા આપીએ તો ખોટું પડે, એવું નહીં રાખતા. ઓકે, આજના અધ્યાયમાં આપણને ભગવાન જે છે અર્જુનને એનો જ જવાબ આપશે, રાઈટ? સો 4 ક્વેશ્ચન જે છે એના જવાબમાં અત્યારે 56% લોકોએ જવાબ આપ્યો છે. મારી વિનંતી છે ફટાફટ આપણે જવાબ આપીએ, સો ધેટ કૃષ્ણ મ્યુટ રાખજો. ઓકે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ. ઓકે, વી વિલ સ્ટોપ, કારણ કે હજી હવે પર્સન્ટેજ વધી રહ્યા નથી, તો 63% પર વી વિલ સ્ટોપ. 64, ઓકે, લોકો આપી રહ્યા છે. હું તમને ફરીથી કંઈ કોઈને સમજ ન પડતી હોય તો પૂછી લેજો, હો ને? ફાઇન, લેટ અસ સ્ટોપ ઇટ. 63 is okay, fine. હરે કૃષ્ણ. ચાલો હવે રિઝલ્ટ શેર કરી દઈએ આગળ. રિઝલ્ટ દેખાય છે? તો પહેલા પ્રશ્નનો દુર્યોધનના ગુરુનું નામ શું હતું? તો 86% નો જવાબ સાચો છે. દુર્યોધનના ગુરુનું નામ દ્રોણાચાર્ય હતું, જેની પાસે જઈને બોલવા માંડે છે, રાઈટ? બીજો પ્રશ્ન હતો કે અર્જુન કૃષ્ણજીને કયા નામથી બોલાવે છે કે જેનો મતલબ ભાગ્યની દેવી લક્ષ્મીજીના પતિ થાય છે? અને બહુ જ આનંદ થાય છે મને કે મેક્સિમમ લોકો 44% લોકોએ જે જવાબ આપ્યો છે માધવ, એ જવાબ સાચો છે. માધવ એટલે લક્ષ્મીજી, ભાગ્યની દેવીના પતિ. લક્ષ્મીજી કેવા છે? ચંચલા દેવી છે, એક જગ્યાએ વધારે સમય ટકતા નથી, પણ લોકો છતાંય લક્ષ્મીજીની બહુ જ જેને કહેવાય આરાધના કરે છે. અને પ્રભુપાદ ઘણી જગ્યાએ કહે છે કે શું કામ તમે ખોટી જગ્યાએ ટ્રાય કરો છો, તમે શ્રી કૃષ્ણજીની આરાધના કરો. સ્વાભાવિક રીતે લક્ષ્મીજી એમના ચરણ કમળમાં હંમેશા છે, એ હંમેશા આવશે, અને આવશે એટલે કેવા સ્થાયી રૂપથી આવે. એ ભાગ્યના દેવી છે, ન માત્ર સંપત્તિ, ભાગ્ય જે કહેવાય, સંપત્તિ જે કહેવાય, સૌંદર્ય કહેવાય, બધા એના એ અધિષ્ઠાતા દેવી છે, રાઈટ? સો માધવ જવાબ સાચો છે. પછી કૃષ્ણ અને અર્જુનના શંખનું નામ શું હતું? વાવ, 69% લોકોનો જવાબ સાચો છે, પાંચજન્ય અને દેવદત્ત. ઇટ્સ ઓલ રાઈટ, કારણ કે ધનંજય નજીકનો છે ને એટલે ઘણા બધા લોકોએ ધનંજય સિલેક્ટ કર્યો છે. છેલ્લો છે અર્જુનના ધ્વજ ઉપર કોનું ચિહ્ન હતું? 89%. હરી બોલ. સો સરસ. આ સાથે આપણે આજનો પોલ પૂરો કરીએ. રોજ સમય હશે તો થોડો આપણે પોલ લઈશું, અધરવાઇઝ આપણે શરૂઆત કરશું. સો આજના આપણે ગઈકાલે પણ તમને યાદ હશે આપણે શરૂ કરતા પહેલા શું કર્યું હતું? મંગલાચરણ કર્યું હતું. મંગલાચરણ કરીએ અને આપણે બધા ભક્તોના આશીર્વાદ લઈએ તો આપણને આ જ્ઞાન જે છે એ વધારે અંદર ઉતારવાની અને વધારે પ્રેમથી જાણવાની, અને આમાં આપણો રસ જે છે એ દિવસે દિવસે વધતો રહે એવા આશીર્વાદ મળે અને એવી પ્રેરણા મળે, બરાબર? તો આપણે શ્રીલા પ્રભુપાદ ભગવાનના શુદ્ધ ભક્ત છે, એમના ચરણ કમળમાં પ્રણામ કરીએ, આપણા ગુરુને યાદ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપં કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરું શ્રીયુतं પદકમलं શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સગણ રઘુનાથાન્વિतं તાં સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે
गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरुदेव की जय, श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। तो મંગલતાને આવકારીએ, રાઈટ? આપણે ઘરમાં પણ કંઈક સારું કામ કરતા હોઈએ તો પહેલા આપણે મંગલતાને આવકારીએ છીએ. આ શ્લોકનો જે મિનિંગ છે ને એ તમને હું પાછળથી કહીશ. સો આપણે આગળના અધ્યાય જે હશે, નાના અધ્યાય જ્યારે આવશે ને ત્યારે આપણે એને કવર કરશું. સો ફોર નાઉ ટાઈમ બિંગ આપણે એને ખાલી રટશું. ઘણી વાર એવું હોય ને કે રટવાથી બહુ ફાયદો થાય. નાના છોકરાને ખબર ન હોય કે સ્પેલિંગ પાકા કરવાથી શું ફાયદો થાય, પણ એને ગોખાવે એટલે ગોખ્યા કરે, પણ અલ્ટિમેટલી ફાઇનલી એની સ્પીચ જે છે એ સરસ થઈ જાય. તો એના ફાયદા માટે છે, રાઈટ? ઓકે, સો વી આર હિયર. બીજો અધ્યાય જે છે અદ્ભુત દ્રશ્ય છે, ગીતાનો સારાંશ. ભક્તોએ દોરેલા જે ચિત્રો હોય છે ને એ ચિત્રો આપણામાં સંવેદના ભાવ ઉત્પન્ન કરે છે, રાઈટ? આ જે ચિત્ર છે એ જે ભગવાનના જે કહેવાય ને કે અદ્ભુત ભક્તો દ્વારા પ્રભુપાદજીએ દોરાવડાયેલા છે. ઘણા બધા ચિત્રો આપણે જેમ જેમ આગળ જશું એ આગળની સ્લાઇડ્સમાં આવા બધા ચિત્રો આવશે. આપણે જોઈએ જ આપણને આનંદ થાય, રાઈટ? ભગવાન શંખ વગાડી રહ્યા છે અને અર્જુનજી શંખ વગાડી રહ્યા છે, રાઈટ? કેટલું અદ્ભુત દ્રશ્ય છે. બીજા ઘણા બધા લોકો વગાડી રહ્યા છે. તો બીજો જે અધ્યાય છે એનું નામ છે ગીતાનું સારાંશ. એટલે આખું ગીતામાં જે જે સબ્જેક્ટ્સ છે એ બધા સબ્જેક્ટ્સને ભગવાને અહીંયા આગળ ટચ કરી લીધા છે. બધા જ વિષયોને આવરી લીધા છે. અને એ વિષયો જે છે એ આમ તો ગીતા જે છે બીજા અધ્યાયમાં જ પૂર્ણ થઈ જાય, પણ અર્જુનજી જે છે એ ભગવાનના ભક્ત છે અને આપણા માટે એટલે કે ભવિષ્યમાં આવનારી જે અનેક પેઢીઓ છે એના માટે આ જ્ઞાનને વધારે વિસ્તારથી સંભળાવવા માટે ભગવાનને વિનંતી કરતા જાય છે. એટલે એક પછી એક શબ્દ પકડે છે અર્જુનજી, ભગવાનનો વાક્ય પકડે છે અને વાક્ય પકડીને અર્જુનને ભગવાનને પૂછ્યા કરશે કે ભગવાન આ તમે કીધું એનો શું મતલબ? એકચ્યુઅલી સાચું જે જ્ઞાન છે હંમેશા પ્રશ્ન ઉત્તરમાં હોવું જોઈએ, રાઈટ? આપણા ભગવદ્ ગીતા ગ્રંથ જે છે જેને બધાએ આધ્યાત્મિક જ્ઞાનનો રાજા કહેવામાં આવે છે, એની સૌથી મોટી ખાસિયત એ છે કે પ્રશ્ન જવાબથી બંધાયેલો છે. એવું નથી કે આંખો બંધ કરીને વિશ્વાસ કરી લેવાનો છે. ભગવાને કીધું કે આમ કરો એટલે આમ કરી લે, ના, એવું નથી. એક પ્રશ્ન ભગવાન કહે અને પાછું એ અર્જુન એની ઉપરથી પાછો પ્રશ્ન પૂછે, ના તમે પહેલા આમ કીધું, હવે આમ કીધું, જરા ક્લિયરલી કહો. એટલે એમ કરીને આપણને છે જેને કહેવાય ને કે એક ઝીણવટ ભર્યા સોલ્યુશન એટલે કે ઉત્તર સુધી અર્જુનજી આપણને લઈ જાય છે. અર્જુનજીનું એક ડિટેલ પરિચય આપણને આગળના અધ્યાયોમાં એમનું પાત્રનું જેને કહેવાય વર્ણન આપણને આવશે, કારણ કે અમુક શ્લોકોને સમજવામાં, લાઈક આપણે 6થા અધ્યાયના શ્લોકો છે એને સમજવામાં આપણે અર્જુનજીનું પાત્ર સમજવું પડે. ત્યારે આપણે એમને ગ્લોરિફિકેશન જે છે એમનું એ વખતે આવે છે. અત્યારે જસ્ટ આપણા બધાના જાણ માટે કહી દઉં કે જે અર્જુનજી છે એમને ભગવાને માયામાં મૂક્યા છે. આપણે બધા માયામાં છીએ, પણ ભક્તોને જે માયામાં મૂકે છે એ માયા અને આપણી માયા વચ્ચે થોડું અંતર છે. આપણે બધા જે છીએ એ ભગવાનની મહામાયામાં કહેવાઈએ છીએ, રાઈટ? અને અર્જુનજી અને ભગવાનના બીજા બધા ભક્તો જે છે એ યોગ માયામાં હોય છે. એટલે ટેમ્પરરીલી જે છે એમની જે અવસ્થા છે એવી થાય કે જેના કારણે ભગવાન જે છે એ લીલા કરી શકે અથવા તો કંઈક જ્ઞાન આપી શકે, એ એના માટે કરે. લાઈક યશોદા મૈયા જ્યારે હતા, યશોદા મૈયાને એમના આપણા વૃંદાવનના જે ગોપીઓ હોય એ આવીને કહે કે તમારા લાલાએ તો આમ કરી નાખ્યું, પેલા રાક્ષસને મારી નાખ્યું, તમારા લાલાએ ગોવર્ધન ઉપાડી લીધો, તમારા લાલાએ કાલિયા નાગને દમન કર્યું. એટલે યશોદા મૈયા કે તમે આ બધી વાતો ના કરશો, કે એને તમે એનામાં તો કાંઈ શક્તિ નથી, કે એને તમે કહો છો ગોવર્ધન ઉપાડ્યો, એ તો પાછળ નંદ મહારાજ અને જે બધાએ ગોકુલના ગોવાળીઓ અને બધાએ પોતપોતાનો દંડો અડાડી રાખ્યો હતો. બાકી તો અહીંયા આગળ પેલું માકડું આવે ને તો દોડ તમારી સોળમાં લપાઈ જાય છે, રાઈટ? એટલે ભગવાન જે છે એમના ભક્તોને જો લીલામાં ન રાખે, આ માયામાં ન રાખે, તો લીલા કેવી રીતે થઈ શકે? એમને ભક્તોને જે આનંદ છે, વાત્સલ્યનો આનંદ છે, સાખ્યનો આનંદ છે, દાસ્યનો આનંદ છે, ભગવાનના જે સાથે સાથીદારો હતા ગોપવાળો, એ ઘરે આવીને એમની માને કે કૃષ્ણએ તો રાક્ષસોને માર્યા, પણ આજે તો મેં એમને હરાવી દીધો એને,
અને આજે અમે શરત હતી કે જે હારી જાય એ ખભે ઉપાડીને છેક વનમાંથી ઘરે સુધી લાવે, તો કૃષ્ણ મને ખભે ઉપાડીને અહીંયા લાવે. હવે આવો વાત જે આનંદ છે સાક્ષરસનો, એ આનંદ ભગવાન ક્યારે આપે કે જ્યારે એ લોકોને બી યાદ ના હોય કે કૃષ્ણ ભગવાન છે, રાઈટ. એટલે એવી રીતે અર્જુનજીને માયામાં રાખ્યા છે, અને અર્જુનજી આપણા માટે આ બધા પ્રશ્નો પૂછે છે. નહીં તો અર્જુનજી છે એ ભગવાનના એટર્નલ કમ્પેનિયન, શાશ્વત સાથીદાર છે. ઓકે, સો આ જે કહેવાય પૂર્ણ બંધારણ સાથે આપણે શરૂઆત કરીએ. શ્રીલા પ્રભુપાદને પ્રણામ કરીએ. તો અર્જુન લડવા માટે તૈયાર ન હતો, એમના 5 કારણ જે છે એ કહેવામાં આવ્યા હતા, રાઈટ. સો 5 કારણ એને પહેલા અધ્યાયમાં કીધા, એકચ્યુઅલી 4 પહેલા અધ્યાયમાં કીધા, અને 5મું કારણ જે છે એ આ બીજા અધ્યાયમાં કહેશે. અર્જુને જે 5 કારણ કીધા એ કયા કયા 5 કારણ હતા હું આવતીકાલે તમને પૂછીશ. આજે બીજી વખત રિપીટેશનમાં કહી દઉં છું, રાઈટ. તો યાદ રાખી લેજો. તો પહેલું કારણ હતું કરુણા. એને ખબર હતી કે આટલા બધા કરોડો લોકો ભેગા થયા છે, તો સ્વાભાવિક રીતે મૃત્યુ આંક બહુ ઊંચો આવવાનો છે, રાઈટ. અત્યારે જે નવો વાયરસ આવ્યો છે તો એના વિશે લોકોને હજી ખબર નથી. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આજે ગાઈડલાઈન બહાર પાડી, રાઈટ. એક પ્રેઝન્ટેશન આપ્યું વાયરસ વિશે, અને બીજું પ્રેઝન્ટેશન આપ્યું વાયરસ ઉપર કે એક્શન લેવા. પણ એમાં બહુ જ ક્લિયરલી એમને કહી દીધું કે હજી બી આની ઇફેક્ટ શું છે એ ખબર પડી નથી. થોડાક દિવસો અથવા થોડાક અઠવાડિયાઓ પછી કદાચ લખ્યું છે, કદાચ ખબર પડે, રાઈટ. તો એવું અર્જુનને નહોતું. અર્જુન તો ભગવાનનો ભક્ત હતો અને બહુ મોટો સેનાની હતો, રાઈટ. એનું વિઝન જે છે બહુ ફાર સાઇટેડ હતું. એટલે એને દૂર જેને કહેવાય દીર્ઘ દ્રષ્ટિ હતી એની. એટલે એને ખ્યાલ હતો કે બીકોઝ એને પહેલા બહુ બધા યુદ્ધ કરેલા, અને 3 વખત એને કૌરવ સેનાને પણ પરાજિત કરેલી હતી. એવા ઇન્સ્ટન્સીસ છે, ઘટનાઓ છે. એટલે એને ખ્યાલ હતો કે ચોક્કસ નરસંહાર મોટો થશે, રાઈટ. દુર્યોધનના પલ્લામાં જ્યારે વાત અલગ હતી. દુર્યોધનના પલ્લામાં એવું હતું, દુર્યોધનને હતું કે આ પાંડવો તો છે, એક તો એમની પાસે અત્યારે કોઈ રાજ્ય નથી, એટલે એમને કોઈ સપોર્ટ નહીં કરે. એકચ્યુઅલી તમને પણ બધાને ખ્યાલ હશે કે જેની પાસે સત્તા હોય, જેની પાસે પૈસા હોય, જેની પહોંચ હોય, એની પાછળ બધા ઉભા રહે, રાઈટ. અને દાખલા તરીકે આપણે ચૂંટણી થાય તો ચૂંટણીમાં જે શાસનમાં હોય એની પાસે શક્તિ અને સમર્થન વધારે હોય. એટલે એ વખતે શાસનમાં દુર્યોધન હતો. દુર્યોધનને હતું કે આમને કોણ સપોર્ટ કરવાનું છે. આ 5 જણા જે છે એ ગણી ચૂણીને આવશે, થોડા ગણાને લઈને પણ આવશે, તો થોડાક જ સમયમાં આપણે એને થોડીક મિનિટોમાં, ઇવન કલાક પણ નહીં ચાલે આ યુદ્ધ, થોડીક મિનિટોમાં એમનો નાશ કરી નાખશું. મારી પાસે કોણ છે? ભીષ્મ પિતામહ છે, જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન છે. એને દ્રોણાચાર્ય છે, જેમણે અમને બધાને જેને ધનુર્વિદ્યા અને બધી જે ગદા વિદ્યા અને બધી જ વિદ્યાઓ શીખવાડી છે. એ વ્યક્તિ તો બધાનો નાશ કરી નાખશે, રાઈટ. પછી એમની પાસે છે કૃપાચાર્ય છે, એમની પાસે કર્ણ છે, એમની પાસે બીજા અગણિત યોદ્ધાઓ છે, રાઈટ. એટલે એને હતું કે નરસંહાર તો થશે ને તો આ 5 જણાનો જ થશે. એટલો એનો કોન્ફિડન્સ હતો, બરાબર. અને કૃષ્ણજી પોતે તો લડવાના નથી, એટલે પછી આ 5 જણા કરશે શું? કૃષ્ણજી તો પેલા ઘોડાને ખાલી ચાબુક માર્યા કરે, રાઈટ. સો sorry, it's important. I am sorry, it's important. Actually kids batch પણ ચાલુ થાય છે 9 વાગે, એટલે એના રિલેટેડ હશે એવું મને લાગે છે. નો પ્રોબ્લેમ. તો બીજું કારણ એને કીધું આનંદ નથી. હવે આનંદ કેમ નથી? અરે ભાઈ, આપણે તો જીતી જાશું તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. હા, એનો એક બીજો કોન્સેપ્ટ આની પાછળનો કહ્યું કે એ વખતે જે હતી વ્યવસ્થા એવી હતી કે જે એમ્પેરર હતો, એમ્પેરર એટલે સમ્રાટ, રાજા નહીં, સમ્રાટ. એ સમ્રાટ હોય આખી પૃથ્વીનો સમ્રાટ હોય, અને રાજાઓ હોય બીજા નાના અગણિત રાજાઓ હોય, પણ ઓલ આર રિપોર્ટિંગ ટુ વન. જેવી રીતે કોર્પોરેટ કંપનીઝ હોય તેમાં કેવું ટોપ પર એક એમડી કે જેવી સીઈઓ કે ઓનર હોય, who is અલ્ટિમેટ ઓથોરિટી. જેવી રીતે આપણું ભારતનું બંધારણ છે તો એમાં પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા અલ્ટિમેટ ઓથોરિટી, રાઈટ. ફંક્શનલી જુઓ તો પ્રાઇમ મિનિસ્ટર ઇઝ અલ્ટિમેટ ઓથોરિટી, રાઈટ. એવી રીતે પાર્થ પ્રભુ 55 મેસેજીસ છે, હા, તમે પ્લીઝ જોતા રહેજો. હું કાંઈ જોઈ શકતો નથી અત્યારે, નહીં તો પછી છે ને ઇન્ટરપ્ટ થઈ જશે. જી પ્રભુજી, કન્ટિન્યુ કરો. પ્લીઝ. સો આનંદ નથી. આનંદ કેમ નથી? તો એકચ્યુઅલી જો અર્જુનનું થોટ પ્રોસેસ જુઓ, આપણે બધાને આ વસ્તુ જાણવાની જરૂર છે કે આનંદ કરવો હોય તો શું જોઈએ? કંપની જોઈએ, રાઈટ. ગમે તેવા ખરાબ માણસો હોય ને, પણ તમે કંઈક ઉજાણી કરવી હોય ને તો કે એના જેવા બીજા 5 માણસો લઈ આવો તો બહુ મજા આવે, રાઈટ. અને આપણે પણ ઘરમાં કંઈક આનંદ કરવો હોય તો આપણા સગાવાલા,
આપણા પડોશીઓ, આપણા મિત્રો, બધાને આપણે બોલાવીએ, રાઈટ? એટલે આનંદ કરવા માટે શું જોઈએ કે આપણા પોતાના લોકો હોય આપણી પાસે આવે અને આપણે કંઈક સારું કામ કરીએ, એ આપણાને મુબારક કરે કે આપણને કોંગ્રેચ્યુલેટ કરે, અભિનંદન આપે, વાહ વાહ ભાઈ તમે બહુ સરસ કામ કરો છો, તમે આ યજ્ઞ કરાવ્યો, તમે આ સો એન્ડ સો ફંક્શન કરાવ્યું, લાઈક મેરેજ કરાવ્યા, કંઈ પણ બહુ સરસ રીતે કરાવ્યા, રાઈટ? તો એ રીતે જે કહેવાવાળા હોય એનાથી આનંદ થાય. તમારી સત્તા, સમૃદ્ધિ, શક્તિ એ બધાને તમારા પોતાના લોકો જ્યારે આવીને તમને એપ્રિશિએટ કરે, તમને બિરદાવે, ત્યારે એનો આનંદ તો સ્વાભાવિક રીતે વધારે જ થાય એમ ને. તો એટલા માટે એને ખબર છે કે આ જ્યારે યુદ્ધ થશે તો મારી બાજુના અને સામેની બાજુના મોટા ભાગના લોકો જે છે મૃત્યુ પામશે. જો આટલા બધા લોકો મૃત્યુ પામશે પછી હું આખા પૃથ્વીનું જે સામ્રાજ્ય છે એ લઈને મારે આનંદ કોની જોડે કરવાનો, આ વહેંચવાનું કોની સાથે, રાઈટ? એટલે કે આમાં કંઈ આનંદ નથી. બહુ લાંબી સોચ છે એની, રાઈટ? અત્યારે તો એવું હોય કે કાકાના દીકરાઓ હોય તો કે હા કે એ હારી જાય, એનું કંઈ એવું થાય તો મને શું વાંધો છે, પણ આનું એવું નથી. આ દૂરનું વિચાર છે, કારણ કે ભક્ત છે ને. ત્રીજું, જો પાપ પુણ્યનો વિચાર છે ને, જેનું વેદિક સ્ટડી હોય ને એને આવે, જેને પણ જે નોલેજ છે, સ્પિરિચ્યુઅલ નોલેજ, જે એવું માનતો હોય કે ધેર ઇઝ અ લાઈફ આફ્ટર ડેથ, જે એવું માનતો હોય કે અત્યારના મારા જે પણ સંજોગો છે એ પૂર્વ કર્મોના આધારે બંધાયેલા છે, એના માટે એને ખબર પડે કે પાપ ને પુણ્ય જેવું કંઈ છે. એટલે અર્જુને કીધું કે હું જો લડીશ તો ચોક્કસ કરોડો લોકોના મૃત્યુનું કારણ બનીશ, રાઈટ? અને કરોડો લોકોના મૃત્યુનું કારણ બનીશ તો મને એટલું પાપ લાગશે કે હું અગણિત સમય સુધી નર્કમાં રહેવું પડશે મારે. એટલે એને ત્રીજું કારણ કીધું. ચોથું કારણ એને શું કીધું કે જ્યારે આટલા બધા પુરુષો હણાશે ત્યારે એ ઘરમાં કોઈ પુરુષ ના આવે. એટલે જેને કહેવાય કે આખા કુટુંબની જે વ્યવસ્થા હોય, કુટુંબના જે રીતિ રિવાજ ચાલી આવતા હોય, એ નવા બાળકોને શીખવાડે કોણ? કોઈ શીખવાડી ના શકે, રાઈટ? એટલે કુળ પરંપરાઓ જે છે એ નાશ પામી જાય, અને કુળ પરંપરાઓ નાશ પામે એટલે વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય. અને વર્ણસંકર પ્રજાથી શું થાય કે ટોટલ સમાજમાં કેઓસ થઈ જાય, જેને કહેવાય ને કોલાહલ, એ પ્રકારનું થઈ જાય. અને છેલ્લું એને કીધું, જે બીજા અધ્યાયમાં કીધું કે મને ખબર જ નથી પડતી મારે શું કરવું. આપણા જીવનમાં આવો પ્રશ્ન થાય છે, રાઈટ? ઘણી વાર એવું થાય કે આમ જવું કે આમ જવું, અને ઘણી વાર તો એવું ના હોય કે આમ કે આમ, બીજા 5 રસ્તા હોય, આમ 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 આમ, ગમે ત્યાં જઈ શકાય. તો શું કરવું? અને ક્યારેક તો એવો સમય હોય કે રોજે આવા પ્રશ્નો આવતા હોય, બરાબર? આર્થિક પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, માનસિક પ્રશ્નો હોય, કઈ પ્રકારના પ્રશ્નો નથી આવતા. અને ઘણીવાર તો મૃત્યુ આપણને સામે દેખાય એવું પણ બનતું હોય છે. થોડોક જ સમય, થોડાક જ મહિના આપણે પાછળ જોઈ લો, એપ્રિલ, મે, કેવો સમય હતો. મૃત્યુ દેખાતું હતું ને આજુબાજુમાં. રોજ કોઈને કોઈ ઓળખીતા, કોઈના કોઈ સ્વજન આપણને મૃત્યુના સમાચાર આવે. રોજ દરેક જગ્યાએ મૃત્યુના આંકડા આવે. તો એવી રીતે એવા બધા જે સમય છે એમાં અનિશ્ચિતતા આવે. અર્જુનને તો ખબર હતી કે જો આ યુદ્ધ ચાલુ થશે તો એવા આંકડા આવશે કે જે ભૂતોનો ભવિષ્યથી, ભૂતકાળમાં પણ આટલા મૃત્યુ નહીં થયા હોય, ભવિષ્યમાં પણ એક સાથે આટલા મૃત્યુ નહીં થાય. એટલે અનિશ્ચિતતા કહે છે. તો આ રીતે અર્જુન લડવાની ના પાડે છે. અને આ અધ્યાય જે છે એને 5 ખંડમાં વહેંચી શકાય એવું છે. આ પહેલો ખંડ છે, પહેલા 10 લોકો, એમાં અર્જુનજી છે એ એમનું ગિયર ચેન્જ કરે છે. ગિયર ચેન્જ કરવું એટલે શું કે એ જે પોઝિશનમાં હતા એ પોઝિશનમાંથી હવે બીજી પોઝિશનમાં આવે છે. એ અત્યાર સુધી મિત્ર તરીકે હતા કે હે કૃષ્ણ, રથને વચ્ચે લઈ લો, મારે જોવું છે બે બાજુ કે શું છે, રાઈટ? કોણ છે લડવા માટે. હવે એને લડવું નથી, એને ખબર પડી ગઈ કે હું બહુ જ ખરાબ પરિસ્થિતિમાં છું. એટલે કૃષ્ણજીને કહે છે કે હું તમને ગુરુ બનાવું છું અને મને જ્ઞાન આપો. એટલે શરણાગતિ સ્વીકારે છે. બીજા જે 11 થી લઈને 30 શ્લોક છે એમાં ભગવાન જે છે એ અર્જુનના આ પહેલા પ્રશ્નનો જવાબ આપે છે કે કરુણાની સામેનો શું જવાબ છે એ ભગવાન 20 શ્લોકમાં આપશે. પછી ત્રીજો જે ખંડ છે આ અધ્યાયનો કે 31 થી લઈ અને 37 સુધી, એમાં ભગવાન જે છે આ બીજો એનો જે પ્રશ્ન છે કે આનંદ નથી, એનો ભગવાન જવાબ આપશે. એને સકામ કર્મ તરીકે સમજાવશે ભગવાન. બીજો જે પ્રશ્ન છે કરુણા, એને ભગવાન આત્મા વિશે જ્ઞાન આપશે, રાઈટ? ગીતાનું સૌથી પહેલું અને આધ્યાત્મિક જગતનું સૌથી મહત્વનું પહેલું પગથિયું, રાઈટ? હંમેશા પાયો પાકો હોય તો ઇમારત મજબૂત થાય. તો આ પાયો ભગવાન જે છે કરુણાના જવાબમાં સમજાવશે. પછી સકામ કર્મ જે છે એનું મહત્વ અને એનું ઇમ્પ્લિકેશન્સ એ બીજા બતાવશે. પછી 38 થી લઈને 53 સુધી
38 થી લઈને 53 સુધી નિષ્કામ કર્મ જે છે એ ભગવાન સમજાવશે. અને 54 થી લઈને 72 સુધી જે છે એ સ્થિત પ્રજ્ઞ એટલે કે જે જ્ઞાની પુરુષો એના શું લક્ષણો એ બતાવશે. એટલે 38 થી 53 જે છે એમાં પાપ અને કુટુંબની પરાઓ પણ એડ્રેસ થઈ જશે અને અનિશ્ચિતતા પણ જે છે એ પણ એની છેલ્લા ખંડમાં એડ્રેસ થઈ જશે. સો આ રીતે આ અધ્યાયમાં ભગવાન જે છે બધાય પ્રશ્નોનો એક સારો શિક્ષક કેવો હોય કે એક પ્રશ્ન એનો વિદ્યાર્થી કરે એનો ટુ ધ પોઈન્ટ જવાબ આપી દે. પછી વિદ્યાર્થીની ઈચ્છા હોય તો વધારે ક્લેરિફિકેશન કરે પણ અધરવાઇઝ ન કરે. રાઈટ. સો એવી રીતે જે છે આ જવાબો આપવામાં આવશે ભગવાન દ્વારા. પણ આ જર્ની હવે યાત્રા ખરેખર ચાલુ થાય છે. ગઈકાલના અધ્યાયમાં મેં કીધું એમ ફિલોસોફી ઓછી હતી પણ એક જેને કહેવાય ને કે સીન બનાવે. આપણે કોઈ પણ પિક્ચરમાં લોકો આપણે જોવા જતા હોઈએ તો ઘણી વાર મોડા પહોંચે કોઈ પણ કારણોસર, પછી છેક સુધી જજમેન્ટ જ લીધા કરે કે ક્યાં કયો વિલન છે અને કયો હીરો છે. ઘણી વાર તો ખબર પડી જાય કારણ કે બહુ ઈઝી હોય, પણ અધરવાઇઝ કોણે શું કર્યું ને કોણ ક્યાંથી આવ્યું અને પછી પિક્ચરોમાં મોટે ભાગે ફ્લેશબેક આવતા હોય એટલે ખબર જ ના પડે. એવી રીતે પહેલો અધ્યાય અને અત્યાર સુધીનું કાર્ય એ ગ્રાઉન્ડ પ્રિપરેશન હતું. એટલે જેને પણ કાંઈ ખબર ના હોય પ્લીઝ આના વિશે આપણા અધ્યાયના અંતમાં જ્યારે પ્રશ્ન જવાબ હોય ત્યારે પૂછી શકો છો. અને આપણા જે ગઈકાલનું પણ જે આપણું રેકોર્ડિંગ છે એ પણ જોઈ શકો છો. પણ આટલી ક્લેરિટી આવી જાય હવે ખરેખર જે ફિલોસોફી છે એ ફિલોસોફીનો પાર્ટ અહીંયાથી શરૂઆત થાય છે. તો ઇમ્પોર્ટન્ટ એક જેને કહેવાય ને કે એ પોઈન્ટ છે કે ભગવાન કોણ છે. રાઈટ. તેના વિશેના બે અલગ અલગ આસ્પેક્ટ છે. હરે કૃષ્ણ. તમે બધા છો ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલા માટે પૂછ્યું કે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલા માટે પૂછ્યું કે એકદમ કન્ટિન્યુટીમાં બેધ્યાન ના થઈ જવાય એટલા માટે. હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ. સો તો ભગવાન કોણ છે? હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ. સો ભગવાન કોણ છે એ આપણે સમજવું જરૂરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે હું આગળ જઉં છું. ઓકે, થેન્ક યુ. બધાનો ખૂબ ખૂબ આભાર. તો ભગવાન કોણ છે? ભગવાન કોણ છે આપણે સમજી લઈએ. તો હવે પછીની જે સ્લાઇડ છે, ભગવાનને અનુભવવાના 3 તબક્કા છે. અત્યાર સુધી આપણે ઘણી જગ્યાએ અલગ અલગ શબ્દોમાં સાંભળ્યું હોય કે પરમાત્મા તો છે ને, રાઈટ. પછી અહમ બ્રહ્માસ્મિ, પછી ભગવાન તો મારો જ છે ને. જાત જાતનું લોકો કહેતા હોય, બોલતો હોય, બધું સરખું જ લાગે. બરાબર. બ્રહ્મ કહે છે અને પરમાત્મા કહે છે અને ભગવાન કહે છે. પણ બહુ સરસ ક્લેરિટી આપણને ભાગવતમમાં મળે છે. અને આ જે ક્લેરિટી જે છે, આ જે માઇન્ડમાં આપણને કોન્સેપ્ટ છે, આ વિચાર જે છે એ ક્લિયર થઈ જાય તો આગળની આપણી જ્યારે આ યાત્રા છે એ થોડી સરળ બની જશે. એટલા માટે આપણે હવે દરેક અધ્યાયમાં આ કોન્સેપ્ટ જે છે ને આવશે, આ વિચાર આવશે. એટલા માટે પ્લીઝ ધ્યાનથી સાંભળજો કે ભગવાનને 3 તબક્કામાં સમજી શકાય છે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એ જે 3 જે છે અલગ અલગ શબ્દો છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો એ શું છે? તો આપણે બધાના ઘરમાં સવારે સરસ મજાનો સૂર્યપ્રકાશ આવે. રાઈટ. અત્યારે તો શિયાળો છે તો એટલી આપણને તાલાવેલી હોય કે ક્યારે તડકો આવે. રાઈટ. અને બહાર આપણે બેસીએ અથવા તો બહાર ચાલીએ તો આપણને એમ લાગે કે એક પ્રકારનું ગરમાવો આવી ગયો. રાઈટ. તો જે પ્રકાશ જે છે એ ભગવાનના શરીરનું જે દૈદીપ્યમાન પ્રકાશ જે છે એને બ્રહ્મ કહેવામાં આવે છે. બરાબર. એના પછી ભગવાન જે છે એવું નથી કે ભગવાન એના ધામમાં જ બેઠેલા છે. ભગવાન જે છે એ દરેક વ્યક્તિના ના માત્ર વ્યક્તિના નહીં, દરેક જીવના, પ્રાણીઓના, પક્ષીઓના, વનસ્પતિના દરેકના હૃદયમાં વસેલા છે. કયા સ્વરૂપે? પરમાત્મા સ્વરૂપે. એટલે પરમાત્મા જે છે એ ભગવાનનું લોકલાઇઝ સ્વરૂપ છે. રાઈટ. આપણે અહીંયા આગળ એમ કહીએ કે પ્રાઇમ મિનિસ્ટરની ક્યાં અહીંયા આગળ પહોંચ છે. મારા ગામમાં એ પ્રાઇમ મિનિસ્ટર તો ત્યાં દિલ્હીમાં બેઠા હોય, એ એમનું કામ કરતા હોય. હું અહીંયા શું કરું શું ખબર પડે? હમણાં જ જો હું હમણાં લઈને નીકળું મારું વ્હીકલ અને 4 રસ્તા ઉપર જો પેલી ટ્રાફિક સિગ્નલ બરાબર રેડ હોય ને હું ત્યાંથી નીકળી જાઉં
તો એક પોલીસ વાળો આવીને કેવી તરત જ ચિઠ્ઠી પાડે, બરાબર? કાંઈક ખરાબ કર્યું હોય, એક્સિડન્ટ કાંઈ કર્યો હોય, કાંઈક ખોટું કર્યું હોય, તો તરત જ કેમ પોલીસ આવે, ન્યાયાધીશ છે, આ બધું શું છે? એના એક્સટેન્ડેડ આર્મ છે, રાઈટ? ભગવાનના કે એટલે સોરી પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટના. એવી રીતે ભગવાનનું લોકલાઇઝ સ્વરૂપ છે કે આપણી અંદર હંમેશા પરમાત્મા સ્વરૂપે બેઠેલું છે, હૃદયમાં, આપણા હૃદયમાં બેઠેલું છે. આત્મા પણ છે, પરમાત્મા પણ છે. આપણે આત્મા વિશે આગળ સમજશું, રાઈટ? તો પરમાત્મા સ્વરૂપે ભગવાન બે કામ કરે છે. એક તો પરમિશન આપે, એટલે કાંઈ કરવું હોય તો જેને કહેવાય ને કે ઓકે ગો હેડ, અને બીજું કે સાક્ષી છે. આપણને લાગે કે આ રૂમના 4 બારણા બંધ કરી દઉં અને પછી કાંઈક કામ કરું તો શું વાંધો છે, કોઈને ખબર નથી પડવાની, રાઈટ? કાંઈક ખોટું કરી લઉં તો ના, અંદર સાક્ષી બેઠેલા છે, રાઈટ? પરમાત્મા તરીકે એમને બધું ખ્યાલ છે. અને ત્રીજું, ભગવાનનું જે સુંદર મનોહર સ્વરૂપ છે, જેને કહેવાય ભગવાનનું શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ આપણે કહીએ છીએ, રાઈટ? કૃષ્ણજીનું એ ભગવાનના ધામમાં હંમેશા ભગવાનના ભક્તો સાથે લીલા કરતા હોય છે. આપણને એવું લાગે લીલા કરે તો પછી અહીંયા આગળ આપણા હૃદયમાં ક્યાંથી આવી ગયા, બરાબર? અથવા તો અહીંયા આગળ અવતારોમાં ક્યાંથી આવી ગયા? તો આપણે લેવલ 2માં હમણાં જ આપણે ઈશોપનિષદ કવર કર્યું, રાઈટ? ઓમ પૂર્ણમદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ભગવાન પોતાના જેટલા બી એક્સપાન્શન્સ કાઢે છે એ બધા જ એક્સપાન્શન જે છે એટલા જ શક્તિવાળા હોય છે, રાઈટ? આપણા બધામાં પરમાત્મા સ્વરૂપે છે, છતાં એમના ધામમાં એમની જે લીલાઓ જે છે ચાલુ હોય છે, રાઈટ? તો એ રીતે 3 સ્વરૂપ જે છે એ ભગવાનના છે. મોટા ભાગના લોકો એવું કે નિર્વિશેષવાદી હોય, માયાવાદી હોય, એ લોકો શું કરે કે આપણે બ્રહ્મમાં ભરી જવાનું, મોટે ભાગે એવું વિચારતા હોય. થોડુંક ઘણા બધાને આ કોન્સેપ્ટ ઉપર જેને કહેવાય કે એમ લાગે કે ઓહો, આ તો આ વાત શું છે, આવું તો કદી સાંભળ્યું નથી. તો તમારી જે કંઈ પણ ભાવના છે હું સન્માન કરું છું એમને. એટલે પ્લીઝ એને તમે પોઝિટિવલી સમજવાનો પ્રયત્ન કરજો. તમે ભગવદ્ ગીતાના કોર્સમાં આવ્યા છો તો એવું કંઈ જ્ઞાન પણ આપવું જરૂરી છે કે જે ભગવદ્ ગીતા આગળ સમજવામાં જરૂરી પડે, રાઈટ? તો બ્રહ્મ જે છે એ ભગવાનના શરીરનું તેજ છે, રાઈટ? એ તેજમાં શું છે કે એક ક્વોલિટી છે એમાં, ભગવાનની 3 ક્વોલિટી. સચ્ચિદાનંદ કહેવાય ને, સત એટલે શાશ્વતતા, ચિત્ત એટલે જ્ઞાન. જ્ઞાન કેવું? ભૂત ભવિષ્ય વર્તમાનનું બધું જ્ઞાન, કેવું કેવી રીતે ચાલે છે બધું જ્ઞાન. અને આનંદ, આનંદ એટલે બ્લિસ, પરમાનંદ જેને કહેવાય. તો આ બ્રહ્મ જે છે, બ્રહ્મ તેજ છે, એમાં એક જ પાસું છે જેને કહેવાય સત. સત એટલે શાશ્વતતા, એટલે જેને કહેવાય ને કે એકવાર બ્રહ્મમાં ભળે તો એનો એક ફાયદો છે કે એ વ્યક્તિ જે છે એને શાશ્વતતાની ખબર પડી જાય કે એટર્નિટી શું છે. આપણે તો કેવી લાઈફ ટાઈમની વાત કરીએ, 100 વર્ષ, 80 વર્ષ, 70 વર્ષ, આપણે એવી વાત કરીએ. જ્યારે બ્રહ્મ જે છે એમાં ભળે એને તો એટર્નિટીની ખબર પડે, શાશ્વતતાની, કે ટાઈમની કોઈ લિમિટ નથી. બીજું પરમાત્માને જે સમજે એને સત અને ચિત્ત બેનું જ્ઞાન થાય. ચિત્ત એટલે નોલેજ પણ એમાં એડ થાય, ભૂત ભવિષ્ય વર્તમાનનું જ્ઞાન વત્તા કઈ વસ્તુ ક્યારે કેવી રીતે ચાલે છે એ બધું જ ખબર પડે એમ. પણ આનંદ એમાં પણ નથી. પણ જ્યારે ભગવાનનું આપણે દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ જાણીએ છીએ ત્યારે આપણને આનંદ પણ જે છે ખબર પડે છે, પ્રાપ્ત થાય છે. એટલે એને ભગવાન કહેવાય છે. એની વ્યાખ્યા જે છે ભગવાન શબ્દની એ શું છે એ આપણે આગળ જોઈશું. તો સૂર્યનો પ્રકાશ, એક ખાલી ઉપમા આપી દઉં, સૂર્યનો પ્રકાશ જે ફળિયામાં આવે આપણે એને બ્રહ્મ કહી શકીએ, રાઈટ? સરખાવી શકીએ, કહી શકીએ નહીં પણ એની રીતે. પણ સૂર્યનું સપાટી પર આપણે જઈ ન શકીએ અત્યારે. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કેવી રીતે આપણું શરીર છે પંચમહાભૂતોનું છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. એટલે આપણે સૂર્યની સપાટીમાં પ્રવેશ ન કરી શકીએ. પણ પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે, તમે વાંચજો પત્તામાં. એકચ્યુઅલી ચોપડી વાંચવાનું કેવી રીતે હોવું જોઈએ? પહેલા પત્તાથી લઈને છેલ્લા પત્તા સુધી, કવર ટુ કવર કહેવાય. એટલે ખોલ્યું પછી તમારે એકેય વસ્તુ છોડવાની, પ્રસ્તાવના, અનુક્રમણિકા બધું. તો પ્રભુપાદ સમજાવે છે કે જ્યારે આપણને શુદ્ધ અગ્નિનું શરીર મળે ને, આ પંચતત્વનું નહીં, એક જ તત્વ, અગ્નિ તત્વ, એનું શરીર હોય ને તો એ તત્વ સાથે આપણે સૂર્યમાં પણ પ્રવેશ કરી શકીએ, રાઈટ? તો એ સૂર્યની સપાટી જે છે એને પરમાત્મા સાથે સરખાવી શકાય. અને આપણે સન ગોડ એટલે સૂર્યદેવને પોતાને મળી. આગળ અધ્યાયમાં ભગવાન કહેશે કે ઇવમ વિવસ્વત, તો વિવસ્વત જે છે એ ભગવાન સૂર્ય ગ્રહના અધિષ્ઠાતા છે. આપણને દેખાય નહીં પણ એવી રીતે દરેક ગ્રહના એક ડેટી હોય, રાઈટ? એના એક અધિષ્ઠાતા હોય. કેમ દરેક રાજ્યમાં એક વડો હોય, દરેક દેશનો એક વડો હોય, દરેક ઘરમાં, કુટુંબમાં, આપ સર્વના કુટુંબમાં આપ સૌ પોતપોતાના કુટુંબના વડા હો, રાઈટ? અથવા તો બીજા કોઈ વડા હોય જેની અંદરમાં કામ કરતા હોય.
એવું શક્ય જ નથી કે કોઈ પણ ગ્રહ હોય કે જ્યાં એના વડા ના હોય. એવી રીતે સૂર્યદેવ જે છે પ્રત્યક્ષ જો આપણે એમને મળીએ તો ધેટ ઇઝ કોલ્ડ પર્સોનિફાઈડ, લીડર પર્સોનિફાઈડ. એટલે એવી રીતે ભગવાન પોતે નું સ્વરૂપ એમને આપણે આ રીતે ગણાવી શકીએ. તો ભગવાન શબ્દની વ્યાખ્યા જે છે એ મહર્ષિ વેદવ્યાસના પિતા. વેદવ્યાસ કોણ હતા? વેદવ્યાસ ભગવાનનો અવતાર છે, બરાબર. એમને આ ચારે વેદોની રચના કરી. એક વેદમાંથી 4 વેદ કર્યા, રાઈટ એમને. અને આપણને પુરાણો, 18 પુરાણો, 108 ઉપનિષદો, એ બધાનું જ્ઞાન આપ્યું આપણને. એ વેદવ્યાસ જે છે એમના પિતા પરાશર મુનિ, એમને વિષ્ણુ પુરાણ લખ્યું. એ વિષ્ણુ પુરાણમાં એમને આ વ્યાખ્યા આપી. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસાશ્રિય જ્ઞાન વૈરાગ્ય યોશ્ચૈવ સન્મગ ભગ ઇતિંગરા. વિષ્ણુ પુરાણ 6ઠો સ્કંદ 5મો અધ્યાય 47મો શ્લોક. આ વ્યાખ્યા તમને બધાને વિનંતી છે ખૂબ ધ્યાનથી સાંભળજો અને યાદ રાખજો. વેદવ્યાસજી કહે છે કે જેનામાં 6 પ્રકારના ઐશ્વર્ય પૂર્ણ માત્રામાં હોય. ઐશ્વર્ય એટલે ખબર છે ને, ઓપ્યુલન્સીસ. આપણે જોઈએ છે કે કોઈ બહુ મોટો, જેને કહેવાય કે અબજો કરોડોપતિ વ્યક્તિ હોય તો એનામાં એક ઐશ્વર્ય છે. કયું ઐશ્વર્ય છે? સમૃદ્ધિ છે એની પાસે, રાઈટ. આપણા દેશમાં જોઈ લો તો ઘણા બધા આપણને સમૃદ્ધ લોકો મળે, સ્ટાર્ટિંગ ફ્રોમ અંબાનીઝ એન્ડ ધેન ટાટાઝ, બિરલાઝ, જેમના પાસે અખંડ સમૃદ્ધિ છે, રાઈટ. અને વિશ્વમાં પણ એવા ઘણા બધા છે. તો પણ એક ઐશ્વર્ય હોય એમની પાસે, અને એ બી ઐશ્વર્ય કેટલું કે લિમિટેડ ઐશ્વર્ય, રાઈટ. એમની પાસે જે છે આપણને વધારે લાગે, પણ આમ જોવા જાવ તો ઓવરઓલ ઐશ્વર્યના સરખામણીમાં કંઈક છે એમની પાસે, પણ એટલું બધું નથી. પણ ભગવાન પાસે જે સમૃદ્ધિ છે કેવી છે? જબરજસ્ત. એમની જે સમૃદ્ધિ જે છે એના વિશે આપણને કહેવાય કે બ્રહ્મ સંહિતા કરીને જે બ્રહ્માજીની પ્રાર્થના છે એ પ્રાર્થનામાં આવે છે. ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામિ. લક્ષાવૃતેષુ ચિંતામણી પ્રકર સદ્મસુ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ. કેવી હજારો લક્ષ્મીઓ ભગવાનની એમના ધામમાં સેવા કરે છે. ચિંતામણી પ્રકર સદ્મસુ, ભગવાનના ધામમાં ઠેર ઠેર ચિંતામણી એટલે જેને કહેવાય ને કે એવા મણી, એવા રત્ન કે જે રત્નથી બધું જ પ્રાપ્ત કરી શકાય, રાઈટ. પછી એમના ધામમાં બધા જ જે ઝાડ છે એ કલ્પવૃક્ષ છે. કલ્પવૃક્ષની કલ્પના કેવી હોય કે એના નીચે બેસીને ખાલી તમારા મનમાં કલ્પના આવે, ઈચ્છા આવે તો એ પૂરી થઈ જાય. એવા વૃક્ષો છે. ત્યાં બધી સુરભી ગાયો છે. સુરભી એટલે કેવી ગાય કે આપણે અહીંયા આગળ ગાય હોય અથવા ભેંસ હોય, કોઈ પણ પ્રાણી હોય, દિવસમાં 1 વખત 2 વખત લિમિટેડ ટાઈમમાં લિમિટેડ દૂધ આપે અને સામાન્ય દૂધ આપે. જ્યારે જે અમૃત સમાન દૂધ છે એ સુરભી ગાયો આપે. એ 24 કલાક જ્યારે જોઈએ ત્યારે જેટલું જોઈએ એટલું દૂધ આપે, રાઈટ. તો એમનું સૌંદર્ય જે છે અમાપ છે. ચિંતામણી પ્રકર સદ્મસુ, રાઈટ. એટલે એક વખત એક અકબર રાજા જે છે સનાતન ગોસ્વામી પાસે આવે છે. તમને લેવલ 2માં સનાતન ગોસ્વામી વિશે પણ ડિટેલમાં જાણકારી મળશે, પણ એમની પાસે આવે છે. એટલે અકબર રાજાને નવો ધર્મ સ્થાપવો હતો. આજે થોડુંક ઓવરટાઈમ જશે, હા, સો મને માફ કરજો, કારણ કે આજનો અધ્યાય જે છે ને આખા ગીતાનો સાર છે અને હજી તો આપણે જસ્ટ એટ ધ સ્ટાર્ટ છીએ. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે તો એ અકબર રાજા ત્યાં આગળ જાય છે અને એવું કહે છે કે મારે નવો ધર્મ સ્થાપવો છે બધા ધર્મોને ભેગા કરીને. તો તમારા ધર્મમાં શું છે એ મને કહો. અને પછી એ પોતાનું જ્ઞાન બતાવવા મળ્યું કે મેં આ ધર્મમાં આ જાણ્યું, ફલાણા ધર્મમાં પેલું જાણ્યું, પેલા ધર્મમાં પેલું જાણ્યું, મને તમે કહો કે તમારા ધર્મમાં શું છે. એટલે સનાતન ગોસ્વામી જે છે એ તો ભગવાનના શાશ્વત ભક્ત છે. એ તો અંદરનો ભાવ તરત જાણી ગયા. એટલે એમને લાગ્યું કે રાજા જે છે ખૂબ ગુમાનમાં છે, રાઈટ. સુલતાનનો ઘમંડ ઘણો છે. એટલે એમને કીધું કે હું તમને કહું પણ મારી એક શરત છે. જુઓ, રાજાને પણ શરત મૂકી શકે એવી વ્યક્તિ જે હોય. એટલે અને અકબર તો સમજી ગયો કે આ બહુ ઊંચી કોટીના વ્યક્તિ છે. બોલો શું શરત છે? તો કે જાઓ યમુનામાં છે ને તમે ડૂબકી મારીને આવો. પણ કે આવી શરત કે તમે બીજું કંઈ કીધું હોત તો કંઈ આપવાનું કીધું હોત તો હું આપી દઈશ, ના કે તમે ડૂબકી મારીને આવો. એટલે રાજા કે ઓકે હું આવું છું. રાજા ગયા યમુનામાં ડૂબકી મારીને બહાર નીકળ્યા ને તો આખો જે યમુનાનો ઘાટ હતો ને એ એને દેખાયો. તો એના એક પગથિયા ઉપર એવા અલભ્ય રત્નો હતા. એ જોઈને રાજાને એવું થયું કે આમાંનું એક રત્નથી ખરીદવા માટે હું મારી આખી સલ્તનત ગીરવે મૂકી દઉં ને તો પણ ન ખરીદી શકું. અને પછી એ શરમાઈને જતો રહ્યો.
એટલે સનાતન ગોસ્વામી એમને શું બતાવ્યું? એમને બતાવ્યું કે ભગવાનના સામ્રાજ્યમાં સમૃદ્ધિની કમી જ નથી. તું તારી સમૃદ્ધિની ગુમાન લઈને અહીંયા શું કામ આવ્યો છે? રાઈટ. એવી રીતે ભગવાન જે છે આ સમૃદ્ધિના, બધા જ સમૃદ્ધિના ઐશ્વર્યના સ્વામી છે. બરાબર. બીજું છે ખ્યાતિ. ખ્યાતિ મતલબ કે જેને કહેવાય ને કે ક્રેડિટ અથવા તો વોટ યુ સે, અને હરે કૃષ્ણ કોઈ મળતો શબ્દ બીજો કોઈને યાદ હોય ને તો ચેટ બોક્સમાં લખજો, અથવા જસ્ટ સ્મોલ પ્રસિદ્ધિ. યસ માતાજી, થેન્ક યુ. પ્રસિદ્ધિ. તો પ્રસિદ્ધિ એમની કેવી છે? આજે 5000 વર્ષ પછી પણ આપણે બધા એમની પ્રસિદ્ધિની ચર્ચા કરીએ છીએ. બાકી આપણે અહીંયા કોઈ મહાપુરુષ થઈ ગયું હોય તો એ મહાપુરુષને કોઈ 10 વર્ષ, 20 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ, 200 વર્ષ, 300 વર્ષ, 500 વર્ષ કોઈ યાદ ના રાખે. પણ ભગવાનની પ્રસિદ્ધિ કેવી છે? હજી સુધી એને યુગો સુધી એમની પ્રસિદ્ધિ પ્રસરેલી છે. પછી શક્તિ. એમના સમાન કોઈ શક્તિમાન નથી. રાઈટ. એમની શક્તિ તો આપણે વાત જ ના કરી શકીએ. 7 વર્ષની વયે ડાબા હાથની ટચલી આંગળીએ આખો ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો. કોણ ઉપાડી બતાવે? રાઈટ. અદ્ભુત શક્તિ છે એમની. પછી જ્ઞાન એમની પાસે તો બધું જ જ્ઞાન છે. આ બધું જ્ઞાન એમનામાંથી જ આવે છે. વેદોથી તમે જોઈ લો, અથવા તો આપણને આધુનિક વિજ્ઞાન જે લાગે, બધું જ જ્ઞાન ક્યાંથી આવે છે? બધા જ જ્ઞાનના સ્વામી છે. રાઈટ. પછી ત્યાગ જે એક વસ્તુ છે, હજી સુધી આ એક બહુ ઇમ્પોર્ટન્ટ ઐશ્વર્ય છે કે જેના વિશે આપણને હજી સુધી ખબર નહીં હોય. ત્યાગને ઐશ્વર્ય માનવું એ વાત આપણી ભૂલાઈ ગઈ છે. આપણા સંસ્કારોમાં હતી પહેલા, પણ હવે તો બિલકુલ યાદ નથી રહી. અને ત્યાગ એટલે શું? કે કોઈને એ તો એવું હોય કે પેલી લોમડીની વાર્તા હતી ને કે એ અંગૂર તો ખટ્ટે હે, એટલે આ દ્રાક્ષ તો ખાટી છે. કેમ? તો કે હું પહોંચાતો નથી. એટલે જે ત્યાગ કરે એને શું કે આનાથી થતું નથી ને એટલે ત્યાગ કરીને બેઠો છે, મોટે ભાગે. રાઈટ. અને ત્યાગને લોકો ગણકારતા નથી આ ઐશ્વર્યમાં. પણ ત્યાગ જે છે એ મોટામાં મોટા ઐશ્વર્યોમાંનું એક ઐશ્વર્ય છે. જો વ્યક્તિ કંઈક છોડી શકે ને, કંઈક જતું કરી શકે ને, તો એ મોટામાં મોટી ઐશ્વર્ય છે. ભગવાન જે છે એ 16,108 રાણી હતી એમની દ્વારિકામાં, તો છતાં એ સવારના વહેલા ઉઠીને, જેને કહેવાય કે પોતાના નિત્યકર્મોમાં પરવાતા હતા. જ્યારે વ્રત છોડવાનું હતું, 1 સેકન્ડમાં એમને વ્રત છોડ્યું. રાઈટ. નહીં તો ત્યાં આગળ કેટલો બધો એમને, જેને કહેવાય કે લગાવ હતો. એટલે એમનામાં ત્યાગ ભરી ભરીને પડેલો છે. અને એ મોટામાં મોટું ઐશ્વર્ય છે. અને છેલ્લું સુંદરતા. એટલું મનમોહક સ્વરૂપ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. રાઈટ. તો આ બધા ઐશ્વર્યોના જે સ્વામી છે એને ભગવાન કહેવાય. તો આ વ્યાખ્યા યાદ રાખજો. તમને નેક્સ્ટ ટાઈમ હું પૂછીશ. આગળ પણ એક વસ્તુ કીધી, આ પણ એક વસ્તુ કીધી, 2 પ્રશ્ન. રાઈટ. તો હવે ભગવાન જે છે એ બોલવાનું ચાલુ કરશે આ અધ્યાયમાં. કૃષ્ણ જે અત્યાર સુધી બિલકુલ ચૂપ રહ્યા હતા, રાઈટ, પણ હવે તે બોલવાનું ચાલુ કરે છે. કારણ કે અર્જુને કીધું કે હું તમારો શિષ્ય છું. બહુ જ ભગવદ્ ગીતાને એક શબ્દમાં કહેવું હોય ને કે આખા ભગવદ્ ગીતાનો સાર, તો એને કહેવાય ભગવત શરણાગતિ. યાદ રાખજો હો, ભગવત શરણાગતિ. અને એ શરણાગતિ, કારણ કે શરણાગતિ લેવાથી આપણને આગળ માર્ગ મળે. રાઈટ. ક્યાંય પણ જાઓ, ભણવું હોય, આપણે સ્કૂલમાં નોર્મલ ભણવા માટે જઈએ તો પણ વિદ્યાર્થીએ એટેન્શન બનીને બેસવું પડે. ટીચર જે કે એમ કરવું પડે કે ના કરવું પડે. રાઈટ. ઘરમાં બાળકો હોય તો માતા પિતાને કેમ કરવું પડતું હોય છે. આપણે અહીંયા આગળ દેશમાં રહીએ તો એના જે કાનૂન હોય, રૂલ્સ ને રેગ્યુલેશન હોય, પાળવા પડે. બીજી કન્ટ્રીમાં જઈએ, ઘણા બધા લોકો અહીંયા આગળ જે છે ભારતની બહારના છે, તો એ કન્ટ્રીના રૂલ્સ રેગ્યુલેશન્સ અલગ હોય. બરાબર. હવે તો કોવિડની ગાઈડલાઇન્સ દરેક કન્ટ્રીની અલગ અલગ છે, દરેક રાજ્યની અલગ અલગ છે. કોઈ રાજ્યવાળો છે કે તમને 72 કલાક પહેલાનું સર્ટિફિકેટ માંગે, કોઈ રાજ્યવાળો એવું કહે કે તમારે કોઈ સર્ટિફિકેટની જરૂર નથી. એટલે જ્યાંના જે કાયદા, આપણે જ્યારે કોવિડ ફૂલ ચાલતો હતો ત્યારે અમારે ઓફિસના કામે અને અલગ અલગ રાજ્યોમાં જવું પડે. કોઈ રાજ્યમાં 2 દિવસનું ક્વોરન્ટાઇન પીરિયડ હોય, કોઈ રાજ્યમાં 7 દિવસનું ક્વોરન્ટાઇન પીરિયડ. અરે અમે ઓડિશામાં ગયા હતા, ત્યાં 21 દિવસનું ક્વોરન્ટાઇન કર્યું હતું. બીજી પટના દરેક રાજ્યના અલગ અલગ નિયમ હોય. રાઈટ. તો એવી રીતે આપણે જ્યાં જઈએ તેની આપણે પાળવું પડે, શરણાગતિ લેવી પડે. અર્જુન જે છે શરણાગતિ લે છે ભગવાનની, અને સાચા દિલથી શરણાગતિ લે ત્યારે જ જ્ઞાન મળે. એટલે ભગવાન જે છે અર્જુનને કહે છે કે તારા મનમાં આવી મલિનતા કેવી રીતે આવી કે આમ કોઈ માણસને યોગ્ય નથી અને તું લડીશ નહીં, ક્ષત્રિય થઈને નહીં લડે. હવે યુદ્ધમાં આવી ગયા પછી તમે વિચાર કરો, બીજો કોઈ માણસ હોય, આપણે ગુજરાતી ભાષામાં તો શું કે 2 ફડાકા ઝીકી દઈશ. ભાઈ શું વાત કરે છે, મને આટલું બધું ચલાવીને તું લઈ આવ્યો, અહીંયા આગળ આટલા માણસો ભેગા થઈ ગયા ને હવે તું કહે છે કે મારે લડવું નથી. રાઈટ. એવી રીતે અર્જુનને પણ ભગવાન જે છે એ તો જેને કહેવાય શ્રેષ્ઠ ગુરુ છે. રાઈટ.
એ કહે છે કે તને આવી ભગવાન જે છે એને એટલા પોઝિટિવલી કહે છે કે જે અકીર્તિ થાય, અપમાન થાય એવું તું શું કામ બોલે છે. અને અર્જુનનો જે આ શ્લોક છે શરણાગતિનો, જબરજસ્ત શ્લોક છે, યાદ રાખવા લાયક. ગીતાના 108 શ્લોક છે, એની એન્ડ્રોઈડની એક એપ છે. આપણે એકચ્યુઅલી ભક્તિ વૃક્ષામાં શ્લોકા યાદ કરવાનું કરીએ છીએ અને એમાં પણ આ શ્લોક લઈએ છીએ, રાઈટ. બીજા અધ્યાયનો 7મો શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. કાર્પણ્ય દોષો પૃચ્છામિ ત્વામ ધર્મં યત શ્રેયસાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમાં ત્વાં પ્રપન્ન. જો આપણને છે ને બધા શબ્દોના અર્થ ના ખબર પડે, કાંઈ વાંધો નહીં, ઓકે, ડોન્ટ વરી. આ અમુક શબ્દોની મેજિક જ એવી હોય છે, રાઈટ. આપણે યાદ રાખો, ઓટોમેટિક એનું કામ થઈ જાય, રાઈટ. ઘણી વાર લોકો એવું કહે કે ક્યારેક કંઈક એવો પરિસ્થિતિમાં ફસાયા હોય, એ રસ્તો ના મળતો હોય, તો રાત્રે ખૂબ હૃદયપૂર્વક ભગવાનની શરણાગતિ સ્વીકારીને સુતા સુતા આ શ્લોક જે છે એને રિપીટ કર્યા કરવાનો. આવડતું ના હોય તો એને મોબાઈલમાં સાંભળ્યા કરવાનું. એનાથી ખૂબ માર્ગદર્શન મળે છે. બીજે દિવસે ઉઠો તો કદાચ આપણા મનમાં પણ સારો વિચાર મળે, કંઈક આઈડિયા આવે, અથવા કોઈ વ્યક્તિ આપણને એમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવે. એવો સરસ આ શ્લોક છે. એટલે આને શરણાગતિનો શ્લોક કહેવામાં આવે છે. એક જેને કહેવાય ને કે ઘણા બધા લોકોને ઘણા બધા શ્લોકો પ્રિય હોય છે, રાઈટ. મારો પણ આ એક સૌથી વધુ પ્રિયમાં પ્રિય શ્લોક છે. કાર્પણ્ય દોષો, જુઓ, એડમિટ કર્યું છે. હવે હું ડોક્ટર પાસે જાઉં ને હું કહું નહીં કે મને શું થાય છે. મારો એક મિત્ર હતો, અમે સાથે કોલેજમાં હતા, જ્યારે બી ડોક્ટર પાસે જાય સામેથી કહી દે, ડોક્ટર જુઓ મને છે ને આ માથામાં દુખાય છે અને મેં લાસ્ટ ટાઈમ આ દવા લીધી હતી, પણ આ વખતે તમે એ ફાર્મસીને નહીં, આ બીજી ફાર્મસીની દવા આપજો, કારણ કે પેલીમાં છે ને થોડુંક શું કહેવાય, એસિડિટી થઈ જાય છે. અને જો તમે આ જ ફાર્મસીની આપતા હો તો એની સાથે મને એસિડિટીની પેલી ફાર્મસીની દવા આપી દેજો. એટલે he will not leave any room. અહીંયા જિગ્નેશ પ્રભુ છે, ઘણા બધા ડોક્ટર છે, ખ્યાલ છે, આવા પેશન્ટ આવતા હોય. તો અર્જુન જે છે એવું નથી કરતો. અર્જુન કહી દે છે કે મારો પ્રોબ્લેમ શું છે, કાર્પણ્ય દોષો, હું કૃપણ થઈ ગયો છું ભગવાન. કૃપણ એટલે કેવો કહેવાય, કાયર જેવો, કાયર નહીં પણ કાયર જેવો, અને જેને કહેવાય ને સંકુચિતતા આવી જાય મનમાં, એવો થઈ ગયો છું. અને પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા, મારી ચેતના જે છે એ કહેવાય કે મતિ મારી ગઈ છે. મને ખબર નથી પડતું મારો ધર્મ અધર્મ શેમાં છે. યત શ્રેય, જો આ શબ્દ સમજવાનો છે. યત શ્રેય, શ્રેય અને પ્રેય બે શબ્દો છે. પ્રેય એટલે આપણું શોર્ટ ટર્મ બેનિફિટ, અથવા તો આપણું લોંગ ટર્મ નુકસાન જતું હોય પણ આપણને શોર્ટ ટર્મ સારું લાગતું હોય. નાના બાળકને ખબર છે કે ચોકલેટ ખાવાથી અથવા તો ઠંડો આઈસ્ક્રીમ ખાવાથી ઉધરસ થશે, શરદી થશે, પણ છતાંય મમ્મી ના જોવે અથવા તો કંઈક ગેસ્ટ આવ્યા હોય તો ખાઈ, બરાબર, તો ઇમિડિયેટલી એને બહુ મજા આવે, એટલે એનું પ્રેય સચવાઈ ગયું. પણ થોડા ટાઈમ પછી એ માદો પડે, રાઈટ. બીજો એક વિદ્યાર્થીની વાત કરીએ, પરીક્ષાના આગલા વર્લ્ડ કપની મેચ હોય અને બધા વિદ્યાર્થીઓ જોતા હોય, પણ એક વિદ્યાર્થી એવો છે કે એને એ નથી જોતો મેચ અને એ વાંચે છે અથવા સુઈને જાય છે અને સવારે વહેલો ઉઠીને વાંચે છે. એને પોતાનું શ્રેય દેખાય છે, લોંગ ટર્મ બેનિફિટ. જ્યારે માર્ક્સ આવે છે અને સારી નોકરી મળે અથવા તો સારો બિઝનેસ કરી રહ્યો, રાઈટ. તો એવી રીતે અર્જુન કહે છે તમે મારું શ્રેય કહો. મને તો અત્યારે મારું પ્રેય દેખાય, પણ તમે મારું શ્રેય, જે લાંબા ગાળાનો ફાયદો, અને એવો ફાયદો કે એટર્નલ હોય, શાશ્વત હોય, એ મને કહો. નિશ્ચિતમ બ્રૂહિ તન્મે, એટલે તમને ખબર છે ને તમે મને કહો. શિષ્યસ્તે અહમ, જો હું તમારો શિષ્ય છું. આવી શરણાગતિ સ્વીકારી છે ખુલ્લા દિલથી અને 100% સબમિશનથી, બરાબર. સાધી મામ ત્વામ પ્રપન્નમ. પ્રપન્નમ શબ્દ બહુ મહત્વનો છે. શરણાગતિ સ્વીકારું છું, તમારી શિષ્ય તો બનું છું, પણ સાથે પ્રપન્નમ, શરણાગતિ સ્વીકારું છું. એક શબ્દ ખૂબ અદ્ભુત છે, શ્લોક ખૂબ અદ્ભુત છે. અને તમે ભાવ જુઓ, કૃષ્ણજીની આંખોમાંથી આ જે ઇસ્કોનના જે ચિત્રો જે છે એ ઇસ્કોનના જે ભક્તો છે એમના દ્વારા પ્રભુપાદે દોરાવે. એમને પહેલા તો પીંછી પકડતા નહોતું આવડતું, અને એમને તો પોશાક પણ નહીં જોયેલો કે ભારતીય પોશાક કેવો, ધોતિયું કે પીતાંબર કેવું હોય અથવા તો કુર્તો કેવો હોય, કાંઈ નહીં જોયેલું. ત્યારે પ્રભુપાદ એમને બેસીને પીંછી પકડાઈને વર્ણન કરીને કહેતા કે મુકુટ આવો હોય, કુંડળ આવા હોય, ગળાનો હાર આવો હોય, વીંટી આવી હોય, બધું છે કે એ લોકો ધીમે ધીમે બનાવતા ગયા. છેવટે વિશ્વના શ્રેષ્ઠ ચિત્રકાર થઈ ગયા. શ્રેષ્ઠ ચિત્રકાર, સો ફેમસ એક્રોસ ધ વર્લ્ડ, બરાબર. તમે જુઓ એના કૃષ્ણજીના મોં ઉપરના હાવભાવ જુઓ, હાવભાવ, અર્જુનજીના હાવભાવ જુઓ, ટોટલ શરણાગતિ દેખાય, રાઈટ. સો એ આપણે સમજવાનું છે આમાં. અને પછી આગળ કે છે, જે ભગવાન કે છે કે સંજયજી કે છે કે કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક, જો સ્મિત બહુ મહત્વનું છે,
કપરો સમય છે, રાઈટ? લાખો કરોડો લોકો પોતાનો જીવ આપવા માટે અને બીજાનો જીવ લેવા માટે ભેગા થયા છે. અને ત્યારે જે મેઇન લડવા વાળો માણસ છે એ જયારે લડવાની ના પાડે ત્યારે કેટલો ગુસ્સો આવે. પણ ભગવાન જે છે સ્મિતપૂર્વક જવાબ આપે છે. ભગવાન કહે છે કે અસોચ્યાનન્મ શૌચસ્તમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસતે ગતાસુ ન ગતાસુશ્ચ નાનું શોચિતું પંડિતા. જેનો શોક ન કરવાનો હોય તું શોક કરે છે ભાઈ, અને એવી રીતે વાતો કરે છે કે તું તો બહુ મોટો જ્ઞાની છે. પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસતે. અને જે ખરેખર જ્ઞાની હોય ને એ જીવતા મરેલાનો શોક કરતો જ નથી. એટલે તું આજે વાત કરે છે ને ખોટી છે. હવે 11 થી 30મા શ્લોકમાં ભગવાન જે છે આ વિશે સમજાવે છે કે શું કામ કરુણા સારી યોગ્ય નથી. આમ આપણને કરુણા બહુ સારી લાગે, ને કોઈ માણસ દયા બતાવે તો આપણને એમ લાગે કે ના ભાઈ માણસમાં કંઈક સારપ છે. પણ અર્જુનની દયાને ભગવાને સારપ નથી કીધી. હિંસા સારી નથી, પણ હિંસા એવોઇડેબલ પણ નથી. સમાજમાં જો હિંસા જરૂર હોય ત્યારે ના થાય. પ્રભુપાદ બહુ સરસ, હું તમને બધાને એટલે જ વિનંતી કરું છું, પ્લીઝ તમે વાંચજો ભગવદ ગીતા. લીટી ફૂલ સ્ટોપ કોમા સાથે વાંચવાની, પૂર્ણ વિરામ અલ્પ વિરામ સાથે. કેમ કે પ્રભુપાદ સમજાવે છે હિંસા જરૂરી છે. હિંસા વગર સમાજમાં વ્યવસ્થા રહી જ ન શકે. એવા હજારો દાખલા છે કે જ્યારે સાચો રાજા, સક્ષમ એડમિનિસ્ટ્રેટર ના હોય ને તો બધું રફે દફે થઈ જાય. સારા કુટુંબો, બરાબર, મોટા કુટુંબોમાં જ્યારે મુખ્ય વ્યક્તિ જે વ્યવસ્થિત સંચાલન કરતી હોય ના રહે ત્યારે એના છોકરાના ફનાફાટિયા થઈ જતા આપણે નથી જોયા? સ્વાભાવિક રીતે જોયા છે, રાઈટ? તો એવી રીતે હિંસા, પ્રભુપાદ એવું કહે છે કે ક્ષત્રિય માટે હિંસા જરૂરી છે. જો આપણે આપણા જે શહેરમાં, ગામમાં જ્યાં પણ રહેતા હોઈએ ત્યાં પોલીસ પોતાનું કામ ના કરે તો કેટલી અવ્યવસ્થા થઈ જાય. ચોરોને છૂટનો મોકો મળે, રાઈટ? ખોટા કામ કરવાના બધાના ચાલુ થઈ જાય, છેતરપિંડી ચાલુ થઈ જાય, મહિલાઓની કોઈ જેને કહેવાય કે સલામતી ના રહે, બાળકોની સલામતી ના રહે. તો પોલીસ કડક હોવી જોઈએ, બીક હોવી જોઈએ સમાજમાં. ખોટું કરવા વાળો 10 વાર વિચારવો જોઈએ, રાઈટ? અને એના માટે દાખલો બેસાડવો પડે. જે ખોટું કરે એને સજા થવી જોઈએ કે ના થવી જોઈએ? ફાંસીના માચડે લટકાઈ દેવો જોઈએ, ગોળીએ દઈ દેવો જોઈએ, કેમ ના દઈ દેવો જોઈએ? તમે જો અહિંસા પકડી રાખો તો કેમ કરીને ચાલે ભાઈ? સમાજમાં જેને ખરેખર સારી રીતે જીવવું છે એને જીવવા જ નહીં દે જે લોકો ઉત્પાતી છે એ લોકો, રાઈટ? સો ધેર હેઝ ટુ બી વાયલન્સ ઇઝ નેસેસરી. પ્રભુપાદ લખે છે, તમે જુઓ ભગવાનના અનન્ય ભક્ત છે પણ હી ઇઝ વેરી ક્લિયર. નોન વાયલન્સ ઇઝ ટોટલી એમ કે છે કે ઇમેજિનેશન છે, રાઈટ? આપણા ભારત ઉપર 2-3 વખત ત્રાસવાદી હુમલા થયા અને એની પછી સામે સર્જિકલ એટેક્સ કર્યા તો આપણને બધાને યોગ્ય લાગ્યું કે ના લાગ્યું, રાઈટ? કે પછી આપણે કોઈ જ એવા પોલિટિક્સમાં નથી માનતા, એટલે પ્લીઝ એ રીતે ના લેતા કે આપણે કોઈ પાર્ટીને કે કોઈ વ્યક્તિને સપોર્ટ કરીએ છીએ. નોટ ધેટ ઇઝ અ પોઈન્ટ. પણ પોઈન્ટ એ છે કે હિંસા જરૂરી છે, રાઈટ? ક્યારેક કંઈ એવા પ્રશ્નો થાય અને આપણે ગયા અધ્યાયમાં જોયા 6 પ્રકારના લોકો જે છે એને આતતાઈઓ અથવા આક્રમણકારીઓ કહેવાય છે. જ્યારે તમારા ઘર ઉપર કોઈ હુમલો કરે, ઇવન કાયદામાં પણ છે કે સેલ્ફ ડિફેન્સમાં ઇફ યુ એટેક સમબડી ઇટ ઇઝ ઓકે. કાયદો જે છે પુરાવો જોવે છે એ અલગ વાત છે, બરાબર? પણ સેલ્ફ ડિફેન્સમાં, દાખલા તરીકે તમારા ઘરે કોઈ હુમલો થયો, ચોર ગયા, બરાબર, અથવા તો તમારા ઘરના બાળક, તમારા ઘરની સ્ત્રી, તમારા ઘરના પૈસા, તમારી જમીન, તમારું ઘર, તમારા પોતા ઉપર કોઈ હુમલો કરે, યુ આર સપોઝ ટુ ડિફેન્ડ, રાઈટ? એટલે ભગવાન કહે છે અર્જુન કે તારી કરુણા યોગ્ય નથી. તું કરુણાનું ખાલી બહાનું લઈ રહ્યો છે. તો એવા હમ જાતું ના સંતમ લેને છે નાથી. પણ હવે આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કેમ? ભગવાન કહે છે ઓકે ચલ, તું માન્યું કે આટલા લોકો મરી જશે, બરાબર, ઓકે, એગ્રીડ, આટલા બધા લોકો મરી જશે. હરે કૃષ્ણ, બધા હરે કૃષ્ણ એકવાર કરી દેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે રામ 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 હરે. ખૂબ ખૂબ આભાર બધા. હરે કૃષ્ણ. સો ભગવાન કહે છે કે હરે કૃષ્ણ. ભગવાન શું કહે છે કે તને શું લાગે છે કે આ બધા મરી જશે એટલે બધું પતી ગયું? મર્યા એટલે પતી ગયું? ભગવાન કે ના, ક્યારે એવું નતું કે હું નતો, ક્યારે એવું નતું કે તું નતો, ક્યારે એવું નતું કે આ રાજાઓ નતા, અને એવું પણ નહીં હોય કે ક્યારે એ લોકો નહીં હોય. ભવિષ્યમાં પણ હું નહીં હોઉં, તું નહીં હોવ, રાજાઓ નહીં હોય, એવું ક્યારે નહીં બને. ઓ માય ગોડ, ભગવાન શું વાત કરે છે? અર્જુન કે હમણાં તો અમારા દાદા મરી જશે, મારા ગુરુ મરી જશે. ખૂબ પ્રેમ હતો ને સ્નેહ હતો, અને સ્વાભાવિક છે. જો આપણે પણ મારા ગામમાં જો મારો ઇવન એકડાના બેન હોય ને, એ બેન બી મને બહુ જ હૃદયથી યાદ હોય, રાઈટ?
એમની હારે આપણે કેટલી વાર આંગળી પકડીને ગયા હોઈએ, નામ સાથે યાદ હોય, એમનું ઘર ક્યાં હોય, બધું યાદ હોય આપણને. એવી રીતે એટલે અર્જુન છે કે મારા દાદા જ્યારે હું નાનો હતો, હું કાદવમાં રમીને આવું, એ તો સફેદ કપડાં પહેરતા, પણ એ મારા ગંદકી તરફ ન જોઈને મને તરત ખોળામાં લઈ લેતા. મારા ગુરુ એમને એમના પુત્ર કરતા પણ હું વધારે વાલો હતો. એટલે આ બધા સંબંધો બંધાયા હોય, એમ લાગે કે આ બધા મૃત્યુ પામશે, તો ભગવાન કે મૃત્યુ પામ્યા પછી પણ એ રહેવાના છે, અને એ જન્મ થયો એમનો એ પહેલા પણ એ હતા. તું પણ હતો, હું પણ હતો. જો આ એક મોટું સત્ય ભગવાન બહાર પાડે છે. એટલે આપણને એમ થાય, મતલબ કે હું આ જન્મ પહેલા પણ હતો, મૃત્યુ પછી પણ હતો, તો હું રહેવાનો છું, તો હું કોણ છું? રાઈટ? હું આ શરીર છું, હું આ આંખ છું, હાથ છું, કાન છું, મોં છું, શું છું? રાઈટ? તો આપણે શું છીએ? આપણને ઘણી વાર લાગે આ પંચ મહાભૂતોનું શરીર છે, અને બે પ્રકારની હસ્તીઓ હોય. જીવંત એક જે હોય જીવંત હોય, લાઈક પ્રાણીઓ, મનુષ્યો અને વનસ્પતિ. જ્યારે મૃત વ્યક્તિ, દાખલા તરીકે પથ્થર છે કે બિલ્ડિંગ છે કે બધું. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ભગવાનજી અહીંયા કહેવા માંગે છે કે કાર અને ડ્રાઈવર, કોઈ પણ કાર ડ્રાઈવર વગર ના ચાલે. હવે તો ડ્રાઈવરલેસ કાર પણ આવી ગઈ છે અને પ્રયોગો ચાલુ છે, પણ સ્ટીલ ધેર ઇઝ સમબડી હુ કંટ્રોલ્સ ઇટ, રાઈટ? તો દરેક વ્હીકલમાં એક ડ્રાઈવર હોય છે. એવી રીતે આત્મા જે છે એ આપણા શરીરમાં હોય છે, આપણા હૃદયમાં વસેલો છે. તો એ આપણને ભગવાન અહીંયા આગળ અર્જુનને કહેવા માંગે છે કે આત્મા જે છે એ રહેવાનો જ છે, મૃત્યુ પહેલા પણ અને જન્મ પહેલા પણ અને મૃત્યુ પછી પણ. ક્યાં હોય છે? હૃદયમાં હોય છે. પ્રભુપાદ સરસ સમજાવે છે, એનું જે કદ છે શાસ્ત્રોમાં આપેલું છે. આપણી વાળની ટોચ જે હોય ને, એના 10,000માં ભાગનું કદ છે આત્માનું. મને એવું લાગે કે હું આ 6 ફૂટનો માણસ છું. ના, હું 6 ફૂટનો માણસ નથી. મારું કદ તો વાળના 10,000માં ભાગ જેટલું છે. એટલે આત્મા જે છે એ હૃદયમાં રહેલો છે. પણ આપણે કેવું છે, પાંજરામાં પુરાયેલા પક્ષીના જેવું કરીએ છીએ આપણે. પાંજરું એટલે આપણું આ શરીર છે, બરાબર? એક રાજાએ સરસ પાંજરું વસાવ્યું સોનાનું, એને હીરા મોતીથી જડાવ્યું, અને ત્યાં એને ઝરૂખામાં રાખ્યું, જ્યાં સરસ પવન આવતો રહે આખો દિવસ, અને ત્યાં આગળ સ્પ્રેનો છંટકાવ થતો રહે, બરાબર? અને બાજુમાં કન્ટિન્યુઅસ મ્યુઝિક વાગ્યા કરે, સંગીત વાગ્યા કરે, એવી વ્યવસ્થા કરી. અને આ બધું કર્યું, અને થોડાક દિવસમાં એની અંદરનો પોપટ હતો, પક્ષી હતું, એ મરી ગયું. કેમ? તો કે એને ખાવાનું જ નાખવાનું ભૂલી ગયા. એટલે આપણે બધી જ આપણા શરીર માટે સરસ તેને કહેવાય કે ન્યુટ્રિશિયસ. હવે તો શિયાળો આવ્યો છે એટલે જાત જાતના પાક ને બધું બને આપણે ત્યાં, રાઈટ? અને આપણે ખાતા હોઈએ, અને અધરવાઇઝ પણ જાત જાતનું સિઝન પ્રમાણે ખાઈએ આપણે. પછી એક્સરસાઇઝ કરીએ. હવે તો એક્સરસાઇઝ માટે બધા જાગૃત છે. સવારે કરે, બપોરે કરે, સાંજે કરે, પ્રાણાયામ કરે, યોગ કરે. શું નથી કરતા આપણે શરીર માટે? પછી મન માટે શું કરીએ છીએ? મન આનંદમાં રહે એના માટે આપણે જાત જાતના લોકો સાથે મળીએ, વાતો કરીએ, ટીવી જોઈએ, મોબાઈલમાં જોઈએ, અને દરેક રીતે મનને આનંદમાં રાખીએ, રાઈટ? પણ આત્મા જે છે એને આપણે ભૂલી જઈએ છીએ. ને આત્માને જ્યારે ભૂલી જઈએ છીએ ને, ત્યારે આપણું જે આખું જે સિસ્ટમ જે છે ને એ મિસગાઈડ થઈ જાય છે. તો આત્માને કેવી રીતે સંતુષ્ટિ આપવી, તમને હું વધારે તો આગળના અધ્યાયોમાં લઈશ, પણ અહીંયા એક ટચ કરી દેવું જરૂરી બને છે. આત્માનો ખોરાક છે હરિનામ. ભગવાનનું જે નામ જે છે આત્માનો ખોરાક છે. જેમ જેમ આપણે આત્માને શક્તિશાળી કરશું, અને આ એક મહામંત્ર છે. કૃષ્ણજી પોતે જ્યારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા, ત્યારે એમને આપ્યો છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જેમ જેમ આના જપ કરીએ ને, એમ આત્મા શક્તિમાન થતો જાય, બરાબર? આપણે થોડાક શરૂઆતના અધ્યાય પછી તો આપણે ક્લાસ પછી અથવા ક્લાસ પહેલા પણ માળા કરતા હોઈએ છીએ. ધેટ સ્ટ્રેન્થન્સ અવર સોલ. આપણા આત્માને શક્તિમાન કરે છે. હવે ભગવાન જે છે એ આત્માના લક્ષણો વિશે કહે છે. જાત જાતના એ લક્ષણો છે આત્માના. આત્માના દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મૂયતે. ભગવાન અર્જુનને કહે છે કે દેહી એટલે આત્મા, દેહની અંદર રહેલો દેહી એ આત્મા, એટલે દેહમાં દેહી રહેલો છે. અને જન્મ, બાળપણથી લઈને યુવાવસ્થાથી લઈને વૃદ્ધાવસ્થા અને મૃત્યુ સુધીની એ અવસ્થા જે છે એમાં આત્મા એમનો એમ જ રહે છે. એટલે ધીર તત્ર ન મોહિત. ધીર એટલે બુદ્ધિમાન માણસ એનાથી મોહિત થતા નથી. આપણે આ બધી અલગ અલગ જે આપણા શરીરની અવસ્થાઓ છે, એમાં કોમન શું છે? કોમન તો માત્ર આત્મા જ છે. દાખલા તરીકે એક બાળક હતો, નાના પેલા ટોબુ સાયકલ ચલાવે, રાઈટ? 3 પૈડાવાળી. પછી થોડો મોટો થાય એટલે 2 પૈડાવાળી, પણ બાજુમાં પાછા બીજા નાના 2 પૈડા હોય એવી ચલાવે. પછી ધીમે ધીમે મોટો થાય, એક્ટિવા ચલાવે, મે બી 4 વ્હીલર ચલાવે, અને સમટાઈમ્સ ફ્લાઇટ ઉડાડે. તો આ બધામાં કોમન કોણ છે? ચલાવવાવાળો, રાઈટ? જે એવી જ રીતે આપણા પણ શરીરમાં આપણે નાના હતા આપણને યાદ હોય, અને બધું જ આપણને યાદ હોય. કેવી રીતે? કંઈક તો કોમન છે કે જે યાદ રાખે છે. શરીર તો બદલાતું રહ્યું. શરીર 20 કિલોનું, 30 કિલોનું, 50 કિલોનું, 70 કિલોનું થયું, ત્યાં સુધી કોમન શું છે? આપણો આત્મા છે.
અને આત્મા જે છે એ અલગ અલગ યોનિઓમાં પડતો રહે છે. 84 લાખ યોનિ. મારુતિ, હોન્ડા, હુન્ડાઈ, એ બધાના મોડેલો જોઈને આપણને એમ થાય આટલા બધા મોડેલો. હવે તો એમજી ને હેક્ટર ને બધી બહુ આવી ગઈ. આટલા બધા મોડેલો કાઢે. એમના મોડેલ તો કાંઈ નથી, રાઈટ. એમના ઠીક છે 25 મોડેલ ને દરેકમાં પણ 5-10 વેરિયન્ટ હોય, અલગ અલગ ડીઝલ ને પેટ્રોલ ને બધું ઓલ રાઈટ. બટ ભગવાને તો 84 લાખ મોડેલ કાઢે. કોઈ કહે કે મને તરવામાં રસ છે, ઓકે ચાલ તને હું માછલી બનાવી દઉં, રાઈટ. ક્યારેક હું માછલી હોઈશ, ક્યારેક હું પક્ષી હોઈશ, ક્યારેક હું ઇન્સેક્ટ પ્રાણી હોઈશ, રાઈટ. અને પછી બહુ જ જન્મો પછી 84 લાખ યોની પછી મનુષ્ય જન્મ મળે છે. એટલે આ બધી જ વ્યવસ્થા ભગવાને કરેલી છે. ઓકે. સો ભગવાન આગળ સમજાવે છે કે માત્ર સ્પર્શાસ્તુ કૌંતેય. એટલે જો ખરેખર જો વ્યક્તિ હોય એ સુખ દુઃખથી, લાભ હાનિથી, એનાથી એ બિલકુલ જે છે એ પ્રભાવિત થતો નથી. હવે એક જ ઝાડ છે, 3 ઋતુમાં એના સ્વરૂપ જુઓ તમે. એક હરું ભર્યું હોય, રાઈટ, વસંત ઋતુ હોય, પછી પતઝડ હોય તો ઝડવા મળે, રાઈટ. અને એકદમ તમે જુઓ તો આવું પણ થઈ જાય. એટલે કહેવાની વાત એ છે કે આત્મા એનો એ જ રહે છે. શરીર નાનું હોય, યુવાન થાય, શક્તિશાળી થાય અને વૃદ્ધ થાય, મૃત્યુ પામે. એટલે આત્માને ક્યારેય જન્મ પણ નથી.